ओम श्री परमात्मने नमः। ओम नमो भगवते वासुदेवाय। मंगलाचरण। वंदेहम श्रीगुरु श्रीयुतपदकमलं श्रीगुरुं वैष्णवानं च श्रीरूपं साग्रजातं सहगण रघुनाथन्वितं तं सजीवं साद्वैतं सावधूतं परिजनसहितं कृष्णचैतन्यदेवं श्रीराधा कृष्णपादान् सहगणललिता श्रीविशाखान्विता च। नमो विष्णुपादाय कृष्णपृष्ठाय भूतले श्रीमते भक्तिवेदांत स्वामिन् इति नामिने। नमस्ते सरस्वती देवे गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पश्चात देशतारिणे। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधरा श्रीवासादि गौर भक्त वृंद। हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे। श्रीला प्रभुपाद की जय। श्री राधा गोविंद प्रणाम। हरे कृष्ण सर्वे ने। तो आज આપણે શ્રીમદ ભગવદ ગીતાનો છેલ્લો અધ્યાય 18મો અધ્યાય જે આપણે ઓનલાઈન કોર્સ છે આપણે 30મો બેચ ચાલી રહ્યો છે ઇસ્કોનના મંગલોરના પ્રમુખ શ્રી રમણીશ દાસ પ્રભુજીના આયોજન હેઠળ અને એમના માર્ગદર્શન હેઠળ આપણે અત્યારે 30મો બેચ સંપન્ન કરવા જઈ રહ્યા છીએ। આપણે આ છેલ્લો અધ્યાય આજે કવર કરશું। આજે આપણે 10 મિનિટ જેવું વહેલું શરૂ કરીએ છીએ જેમ ગઈકાલે આપણને બધાને જણાવેલું હતું કારણ કે અધ્યાય મોટો છે 78 શ્લોક છે આપણે તો થોડો ઘણો સમય વધારે લાગી શકે એટલે બધાને જાણ કરેલું હતું કે આપણે 15 મિનિટ વહેલું શરૂ કરશું તો એ પ્રમાણે આપણે શરૂ કરીએ। આ અધ્યાયમાં અર્જુન પહેલા પ્રશ્ન પૂછે છે ભગવાન શ્રી કૃષ્ણને અને અર્જુને કહ્યું હે મહાબાહુ હું સંન્યાસ અથવા તો ત્યાગનો ઉદ્દેશ જાણવા ઈચ્છું છું। એટલે કે કોઈ વ્યક્તિ અથવા કોઈ મનુષ્ય સુકામે સંન્યાસ લે, સુકામે બધી ચીજોનો ત્યાગ કરે। આ મનુષ્ય જીવન જેણે પ્રાપ્ત કર્યું હોય। અને પછી પૂછે છે અને હે કેશીનું સુદન હે ઋષિકેશ હું ત્યાગમય જીવન એટલે કે સંન્યાસ આશ્રમ વિશે પણ જાણવા ઈચ્છું છું। એટલે કે જેણે ત્યાગ કર્યું હોય અથવા જો સંન્યાસ લીધેલો હોય તો એ કેવી ટાઈપનું જીવન જીવે, એની કાર્યપ્રણાલી કેવી હોય, એ શું કાર્યમાં પ્રવૃત્ત હોય કે ન હોય, અને જો બધા કાર્ય કરતો હોય તો કેવા ભાવથી કાર્ય કરતો હોય અને એની દિનચર્યા કેવી હોય। એટલે કે આ રીતે અર્જુન બે પ્રશ્ન પૂછે છે। સૌ પ્રથમ પૂછે છે કે ભાઈ કોઈ માણસ સંન્યાસ અથવા ત્યાગ શું કામે કરે અને પછી પૂછે છે જેણે સંન્યાસ અથવા ત્યાગ કરેલો છે તો એની દિનચર્યા કેવી હોય છે, એનું જીવન કેવું હોય છે। તો આના સંદર્ભમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને જવાબ આપે છે। 5મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે યજ્ઞ દાન તથા તપના કાર્યોનો કદાપી ત્યાગ ન કરવો જોઈએ। એટલે કે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ આપણને કહે છે કે સંન્યાસ અને ત્યાગ એનો મતલબ એમ નથી કે બધા કર્મો છોડી આપણે જંગલમાં જઈ અને ખાલી ભગવાનની તપસ્યા અને સાધનામાં આપણે લાગી જવું। પણ જે 3 પ્રકારના કર્મ છે જે આપણે ગઈકાલના 17મા અધ્યાયમાં જાણ્યા હતા યજ્ઞ દાન અને તપ એ પણ એના પણ સતોગુણ રજોગુણ અને તમોગુણ હોય એ પણ આપણે 17મા અધ્યાય ગઈકાલે શ્રદ્ધાત્રય વિભાગમાં જાણ્યું। તો એ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે આ 3 ચીજ જે છે એ ક્યારેય ન છોડવી જોઈએ, એ હંમેશા કરવી જોઈએ। તો યજ્ઞ તરીકે આપણે જાણી ગયા છે કે કાલયુગમાં આપણે યજ્ઞ એટલે કે હરે કૃષ્ણ મહામંત્રનો આપણે જપ કરવો। હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે, એની આપણે માળા જપવી અને જે પ્રમાણે આપણે નિયમ લીધેલો હોય 1 માળા 2 માળા 4 માળા 8 માળા 16 માળા જે કાંઈ પણ નિયમ લીધેલો હોય એ આપણે ડેઈલી અવશ્ય સંપન્ન કરવો જોઈએ। અને એ જ આપણે કળિયુગમાં એકમાત્ર સાધન છે આપણે ભગવાનની ભક્તિ કરવાનું। અને દાન એટલે કે જે પ્રમાણે આપણી યથાશક્તિ હોય, ખાલી એવું નથી કે આપણે દ્રવ્ય દાન જ કરવું, આપણી શક્તિ પ્રમાણે આપણી કાબિલિયત પ્રમાણે આપણી લાયકાત પ્રમાણે આપણે ગમે તે રીતે દાનમાં આપણે પ્રવૃત્ત થઈ શકીએ છીએ। કોઈ લોકો વિદ્યાનું દાન કરે, ઘણા લોકો પાસે વિદ્યા હોય તો કોઈ પાસે એવી રીતે સરસ વાણી હોય તો એ પ્રમાણે વાણીનું દાન કરે કે ભાઈ ચાલો બધા પ્રવચનો આપે એની પ્રમાણે સમજાવવાની કળામાં પોતે થાય।
કોઈ પાસે જે ટેલેન્ટ અથવા કાબિલિયત હોય એ પ્રમાણે એનું દાન કરી શકે છે. અને તપ પણ આપણે જાણ્યું હતું ગઈકાલના અધ્યાયમાં કે 3 ટાઈપના તપ હોય છે: શરીરનું તપ, વાણીનું તપ અને મનનું તપ. એટલે કે આ 3 ચીજ જે છે, યજ્ઞ, દાન અને તપ, એનો આપણે કદાપી ત્યાગ ન કરવો જોઈએ. એ અવશ્ય કરવા જોઈએ, પણ તે અવશ્ય કરવા જોઈએ. ખરેખર યજ્ઞ, દાન તથા તપ મહાત્માઓને પણ શુદ્ધ કરે છે. એટલે કે જે લોકો મોટા મોટા મહાત્મા થઈ ગયા, સંત મુનિ થઈ ગયા, ઋષિ મુનિ થઈ ગયા, અથવા જે મુક્ત આત્મા થઈ ગયા, એ લોકોએ પણ આજીવન પોતાના જીવનમાં આ 3 કર્મો કરીને જ, એટલે કે યજ્ઞ, દાન અને તપના કર્મો કરીને જ ભગવાનની ભક્તિ કરી છે અને એ રીતે પૂર્ણતા પ્રાપ્ત કરેલી છે. એટલે કે પોતાના જીવનનું લક્ષ્ય ભગવાન શ્રી કૃષ્ણને પ્રાપ્ત કર્યા છે અને એમના ધામમાં વસે છે. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને બતાવે છે. હજી આપણને આગળ સમજાવે છે 6ઠા શ્લોકમાં કે છે આ બધા કાર્યો. ક્યાં બધા કાર્યો? તો કે યજ્ઞ, તપ અને દાન કોઈ પણ પ્રકારની આસક્તિ કે ફળની આશા રાખવા વગર કરવા જોઈએ. કારણ કે આપણે જો ફળની આશા રાખીને કરીએ તો એ આપણા રજોગુણી થઈ જાય આપણે, અને એ આપણને કર્મથી બંધી લે. એટલે કે એનાથી આપણે ફળથી આપણે બંધાઈ જઈએ. આપણે સારું ખોટું જે પણ આપણને ફળ મળે, અને એ જે કર્મ જે છે આપણા મુક્તિદાતા કર્મ ન બની શકે. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે આ બધા કર્મો, યજ્ઞ, દાન અને તપ, એ પણ આપણે કર્મની ફળની આશા રાખ્યા વગર કરવા જોઈએ. તો જ આપણા સતોગુણી આપણા કર્મ ગણાય. પછી કે છે હે પૃથાપુત્ર, આ કાર્યો કર્તવ્ય સમજીને કરવા જોઈએ. એટલે કે એઝ અ મેટર ઓફ ડ્યુટી તરીકે આ 3 ચીજો આપણે અવશ્ય સંપન્ન કરવી જોઈએ થ્રુ આઉટ ધ લાઈફ. આ જ મારો અંતિમ મત છે. એટલે કે ભગવાન શ્રી કૃષ્ણ એનો ફાઇનલ પોતાનો મત બતાવે છે. જેમ આપણે સુપ્રીમ કોર્ટનું ફાઇનલ વર્ડિક્ટ આવી જાય ને, એવી રીતે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે આ જ મારો મત છે કે યજ્ઞ, દાન અને તપ કાર્યો કરવા જ જોઈએ, અને એ પણ આપણે કર્મફળની આશા રાખ્યા વગર આપણે કરવા જોઈએ. તો આ જ આપણે શું છે, સંન્યાસ અને ત્યાગની પરિભાષા છે આપણે. પછી હવે ભગવાન શ્રી કૃષ્ણ આપણને સમજાવે છે, એટલે કે આ અધ્યાયમાં આપણે કેવી રીતે સંન્યાસ અથવા ત્યાગમય જીવન જીવવું જોઈએ. એ જે અર્જુનનો બીજો પ્રશ્ન હતો કે જેણે આવી રીતે સંન્યાસ અને ત્યાગ કેળવ્યા હોય પોતાની લાઈફમાં, તો એની જીવનશૈલી કેવી હોય છે. તો એના સંદર્ભમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને એક રીતે કહીએ કે બીજા અધ્યાયથી લઈને 17મા અધ્યાય સુધી જે કંઈ પણ આપણને જ્ઞાન આપ્યું ને, એ બધું આપણને સમરાઇઝ કરીને સમજાવે છે. સૌ પ્રથમ પહેલા ભગવાન શ્રી કૃષ્ણ આપણને કર્મ વિશે સમજાવે છે, પછી આપણને કર્મયોગ એ રીતે આવી જાય છે, અને પછી આપણને જ્ઞાન યોગ વિશે સમજાવે છે, અને છેલ્લે આપણને ભક્તિ યોગ વિશે સમજાવે છે કે આવી રીતે આપણે આપણું જીવન જીવવું જોઈએ સંન્યાસ અને ત્યાગની ભાવના કેળવીને. એટલે કે એક રીતે આપણે કહી શકીએ કે જે માની લો એક ફ્લાઇટ હોય ને, આપણે ફ્લાઇટ પહેલા કેમ રનવે ઉપર દોડે, અને રનવે ઉપર દોડીને પછી ટેક ઓફ કરે, અને ટેક ઓફ કરીને પછી શું આસ્તે આસ્તે સ્પીડ ગેઇન કરે, અને એટલે કે હાઇટ ગેઇન કરે, હાઇટ અને સ્પીડ બંને ગેઇન કરે, અને સરસ મજાની એક હાઇટ ઉપર પહોંચી જાય અને સ્પીડ બી સારી એવી પહોંચી જાય, ત્યારે કેવું સરસ રીતે એકદમ ફ્લાઇટ પોતાનું જાતું હોય કે અંદરમાં બેઠેલા પેસેન્જરને એટલી હાઇટ ઉપર અને એટલી સ્પીડ ઉપર જાતું હોય તો પણ કંઈ ખબર ન પડે. તો એવી જ રીતે ભગવાન શ્રી કૃષ્ણ પહેલા અહીંયા રનવે ઉપર આપણને કર્મનું જ્ઞાન આપશે, એટલે કે કર્મયોગનું જ્ઞાન આપણને આપશે. પછી જ્યારે આપણે ફ્લાઇટ ટેક ઓફ થાય ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ આપણને જ્ઞાન યોગ વિશે સમજાવશે, અને અંતમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને પોતાનું જે વૈકુંઠ ધામ છે અથવા તો કૃષ્ણલોક છે ત્યાં સુધી આપણને ફ્લાઇટની જર્નીમાં પૂરી કરાવશે ને ત્યાં સુધી આપણને પહોંચાડી દેશે. એટલે કે એ રીતે આપણે કમ્પેર કરી શકીએ આ જે ભગવાન શ્રી કૃષ્ણ આપણને જીવનશૈલી બતાવે છે કે એ લોકો કેવું જીવન જીવતા હોય છે, ત્યાગમય, અને આપણે જેણે સંન્યાસ લીધેલો હોય છે. સંન્યાસનો મતલબ અહીંયા ડેફિનેટલી ભગવાન શ્રી કૃષ્ણે ક્યાંય એવો કીધો નથી કે આપણે બધું છોડીને તેમને બધું ત્યાગ કરીને આપણે બધે દૂર વયું જવું જોઈએ અને આપણે સર્વસ્વ છોડીને આપણે એક જગ્યાએ વસવું જોઈએ. ડેફિનેટલી આ જીવનમાં રહીને આપણે જે બધા કર્મો કરતા હોઈએ એ કર્મો કરવાના જ છે. નિયત અથવા આપણો જે સ્વધર્મ છે એ કરવાનો જ છે. સાથે સાથે આપણે યજ્ઞ, દાન અને તપના બી કર્મ કરવાના છે, અને એ પણ આપણે શું ફળની આશા રાખ્યા વગર આપણે કરવાના છે. તો જ આપણું ત્યાગમય જીવન અથવા સંન્યાસમય જીવન આપણે કહી શકીએ. એક રીતે કહી શકીએ કે આપણે સંસારમાં રહીને આપણે સંસારી સાધુ જેવનું જીવન જીવવાનું છે. હવે એનું આપણે કેવી રીતે જીવન જીવીએ છીએ એ ભગવાન શ્રી કૃષ્ણ આપણને અહીંયા સરસ રીતે અહીંયાથી સમજાવશે. તો 13મા શ્લોકમાં પહેલા કહે છે, હે મહાબાહુ અર્જુન, વેદાંત અનુસાર સર્વ કર્મોની સિદ્ધિ માટે 5 કારણ હોય છે. હવે તું મારી પાસેથી તે વિશે સાંભળ. એટલે કે કોઈ પણ કર્મ જે આપણે કરીએ છીએ એની પાછળ 5 કારણ હોય છે, અથવા તો 5 રીઝન હોય છે, અને એ 5 આપણે સરસ રીતે જ્યારે એમાં ઇન્વોલ્વ થાય ત્યારે જઈને કોઈ પણ કામ સરસ રીતે પૂર્ણ થાય છે અથવા સિદ્ધ થાય છે. હવે એ કયા 5 કારણ છે એ ભગવાન શ્રી કૃષ્ણ 14મા શ્લોકમાં આપણને કહે છે. કર્મનું સ્થાન એટલે કે શરીર,
કર્તા, ત્રીજું વિભિન્ન ઇન્દ્રિયો, ચોથું અનેક પ્રકારના પ્રયાસો અને પાંચમું અંતે પરમાત્મા. આ 5 કર્મના કારણ છે. હવે આ ચીજ સમજવા માટે આપણે માની લો એક પ્રેક્ટિકલ એક્ઝામ્પલ લઈએ. જેમ આપણે માની લો આપણે બધા અત્યારે ઓનલાઈન કોર્સમાં અત્યારે જોડાયેલા છે. આ પણ એક આપણું કર્મ છે, આ પણ એક આપણો યજ્ઞ છે. આપણે તો આના સંદર્ભમાં બી આપણે જોઈએ આ કામ કેવી રીતે આપણે અત્યારે 18મા અધ્યાયમાં પહોંચીને આપણે કેવી સરસ રીતે સંપન્ન કરવા જઈ રહ્યા છે. તો આમાં જે પ્રમાણે ભગવાન શ્રી કૃષ્ણ આપણને કહે છે 5 કારણ કેવી રીતે જોડાયેલા છે આપણે સમજીએ. સૌ પ્રથમ પેલા કર્મનું સ્થાન અથવા શરીર. આજે હું મારી જગ્યાએ બેઠેલો છું, આપ પણ બધા પોતપોતાની જગ્યાએ બેઠેલા છો. એટલે કે એવું નથી કે આપણે પેલા ઓનલાઈન કોર્સ છે પણ આપણે બધા હવામાં બેઠેલા છીએ, એવું તો નથી. બધા પોતપોતાના જગ્યાએ એક જગ્યાએ અવસ્થિત છીએ, સ્થિત છીએ અને એ પ્રમાણે આપણે આ કોર્સમાં ભાગ લઈ રહ્યા છે. પછી બીજું આવે છે કર્તા. હું પણ કરતા છું, આપ બી કરતા છું. એટલે કે કેવી રીતે કરતા છીએ આપણે કે ભાઈ હું અત્યારે માની લો બોલું છું અને આપ એ પ્રમાણે સાંભળો છો, એટલે કે એ પ્રમાણે આપણે બંને કરતા થઈ ગયા. પછી શું છે વિભિન્ન ઇન્દ્રિયો. હવે આપણે આમાં શું છે આપણી અલગ અલગ ઇન્દ્રિયોને આપણે કામે લગાડવાની હોય છે. જેમ કે માની લો અત્યારે આંખની સામે મારી આ સ્ક્રીન છે તો હું સ્ક્રીનમાં વાંચું છું એટલે મારી જોવાની ઇન્દ્રિય યુઝ થઈ. પછી હું જીભ વડે બોલું છું એટલે કે મારી આપણે જીભની ઇન્દ્રિય બીજી ઇન્દ્રિય પૂરી થઈ. અને સાથે સાથે અલગ અલગ કર્મેન્દ્રિયો બી, જેમ કે કંઈક ને કંઈક પ્રમાણે હાથના જેસ્ચર્સ મૂવમેન્ટ કરવું, મોઢું કંઈક આમ તેમ કરવું, અહીંયા સ્ક્રીનમાં સ્લાઇડ ચેન્જ કરવા માટે બટન દબાવવું. આ બધી શું આપણી કર્મેન્દ્રિયો અને જ્ઞાનેન્દ્રિયો એમાં પ્રવૃત્ત થઈ. તો એવી રીતે આપણી પણ કર્મેન્દ્રિય અને જ્ઞાનેન્દ્રિયોમાં પ્રવૃત્ત થાય. જેમ કે આપ અત્યારે ધ્યાન લગાડીને સાંભળતા હો, મન આપણે લગાડતા હો, મન પણ આપણે એક ઇન્દ્રિયનો પાર્ટ ભગવાન શ્રી કૃષ્ણ આપણને કહે છે. 6 ઇન્દ્રિયોમાં એનો પણ સમાવેશ થાય છે. અને આપ બી શું જેમ કે હિયરિંગ એડ વાપરો અથવા કંઈક માઇક્રોફોન વાપરો કે આપ બી જરાક સ્લાઇડ ને બધાને ચાલુ કરો, આપણે સ્પીકર ઓફ કરો, વિડીયો ઓન કરો, ઓફ કરો. એટલે કે આપની પણ કર્મેન્દ્રિય અને જ્ઞાનેન્દ્રિયોમાં પ્રવૃત્ત થયેલી હોય છે. પછી શું અનેક પ્રકારના પ્રયાસો. એટલે કે માની લો આ બધું ચીજ કરીને આપણે બેસી ગયા. આજે હું અહીંયા એક જગ્યાએ બેસી ગયો, લેપટોપ ઓન કરી લીધું, આપે બી એક જગ્યાએ બેસી ગયા, આપે બી કોમ્પ્યુટર, મોબાઈલ, લેપટોપ જે પણ હોય પ્રમાણે ઓન કરી લીધું. અને એ રીતે શું આપણે કર્મ કરી શકીએ? ડેફિનેટલી નોટ. આપણે કંઈક ને કંઈક એફર્ટ આપવા પડે. જેમ કે મારે બોલવું પડે, હું બોલું અને આપે શું સાંભળવું પડે, તો એ પણ એક આપણો પ્રયાસ થયો ને, એફર્ટ થયો. કંઈક ને કંઈક મહેનત તો આપણે કરવી પડી. સ્ક્રીન આવે છે સામે તો આપણી સામે સ્લાઇડ બદલાતી હોય તો આપને વાંચો, એટલે કે એ પ્રમાણે આપણે એફર્ટ આપ્યો. માની લો આંખ ખુલ્લી છે પણ તમે વાંચો નહીં, એટલે તમે આંખની ઇન્દ્રિય યુઝ કરી પણ તમે વાંચો નહીં, એટલે કે પ્રયાસ ન કર્યો, તો એ શું કાર્ય સંપન્ન થાય? તમારા કાન ખુલ્લા છે પણ મન ક્યાંક બીજે હોય અને તમારું સાંભળવામાં મન ન હોય, તો એ તમારા પ્રયાસ થયા? ન થયા. એટલે કે આવી રીતે અલગ અલગ આપણા એફર્ટ હોય. અને હું પણ અહીંયા ચૂપચાપ આમ સ્લાઇડ ખોલી અને એક એક કરીને સ્લાઇડ બદલતો રહું, તો શું એમાં કઈ આપણે સરસ રીતે કામ સિદ્ધ કર્યું કહેવાય? ન કર્યું કહેવાય. એટલે કે આપણે કંઈક ને કંઈક એફર્ટ આપવા પડે છે. અને અંતે જે બહુ મહત્વનું છે અને અગત્યનું છે પરમાત્મા. આ જે ભગવાનની મરજી છે તો જ આપણે લોકો આ બધા કોર્સમાં આપણે જોડાઈ રહ્યા છે અને એ કોર્સનો આપણે લાભ લઈ રહ્યા છે. અને ઘણા લોકો રિપીટર તરીકે પણ એ બધા કોર્સનો લાભ લઈ રહ્યા છે આપણે. અને આપણે જોઈએ છીએ કે ભાઈ જેમ કે અત્યારે માની લો 100 જણા રજીસ્ટર કરાયું હોય, પછી જયારે વોટ્સઅપ ગ્રુપ બને ત્યારે એમાં માની લો 50 જણા હોય, 50 માંથી પછી પહેલે દિવસે માની લો 30 જણા આવે, 30 માંથી પહેલે દિવસ પછી 18મા અધ્યાય સુધી જયારે પહોંચીએ ત્યારે હોઈ શકે કદાચ 8, 9, 10 જણા જ બાકી રહીએ આપણે. એટલે કે બધાના આપણે કહીએ ને કે ભાઈ બસ એવા સારા ઓલું પણ નથી હોતું કે એ લોકો આમાં સંપન્ન કરી શકે છે. પરમાત્માનો જયારે સંયોગ થાય ત્યારે જ આ બધા આપણને લાભ મળી શકે છે. તો આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ અહીંયા આપણને 5 કારણ બતાવે છે કે જે આપણે કોઈ પણ કાર્ય સંપન્ન કરવા માટે જરૂરી હોય છે અને એ જ રીતે કાર્ય સિદ્ધ થઈ શકે છે. હવે આને સમજવા માટે આપણે અહીંયાનો બીજો દાખલો બી લઈ લઈએ, જે પ્રમાણે અહીંયા પિક્ચર આપેલું છે. જે માની લો કોઈ જગ્યાએ આપણે કોઈ ફેક્ટરી કે કંઈક આપણે મકાન બાંધવું હોય તમારે, તો આપણે એમાં પણ શું સૌ પ્રથમ સ્થાન એટલે કે જમીન આવી ગઈ. કરતા એટલે કે બધા એન્જિનિયર, આર્કિટેક્ટ, મજદૂર, આ તે બધા આવી ગયા આપણે. વિભિન્ન ઇન્દ્રિયો એટલે કે એ લોકો પણ પોતાની જ્ઞાનેન્દ્રિયો અને કર્મેન્દ્રિય યુઝ કરે, કોઈક મહેનતનું કામ કરે, કોઈ બુદ્ધિનું કામ કરતા હોય. આવી રીતે ઘણા લોકો એમાં મજદૂર બધા આપણે આર્કિટેક્ટ, એન્જિનિયર બધા કામમાં પ્રવૃત્ત થયેલા હોય. અને અનેક પ્રકારના પ્રયાસ, એ લોકો પણ બધા પ્રયાસો કરે, મેપ દોરે, અહીંયા ઈંટોને અહીંયાથી વાં લઈ જાય, ક્રેનનો યુઝ થાય, કેટલી બધી પ્રયાસો બધા એ લોકોને એફર્ટ કરવા પડતા હોય. અને સાથે સાથે પરમાત્મા એટલે કે જ્યારે આમની મંજૂરી મળે, અનુમતિ મળે ત્યારે જ આખો પ્રોજેક્ટ પાર થઈ શકે. પણ આપણે જોઈએ છીએ આજની તારીખમાં ઘણા બધા એવા પ્રોજેક્ટ હોય છે કે જે શરૂ થાય છે, થોડાક આગળ વધે બી છે,
અને પછી કઈક એવા વાંધા વચકા કે પ્રોબ્લેમ આવે છે અને પછી ત્યાં જ આપણે એને બંધ કરવા પડે છે. એટલે કે એમાં પરમાત્માની અનુમતિ ન મળે તો આવા બધા કોઈ પ્રોજેક્ટ આપણે સરસ રીતે પાર કરી ન શકીએ. તો આજના સંદર્ભમાં બી આપણે જોઈએ, જેમ આપણે ભૌતિક દુનિયાના જ્ઞાન માટે જોઈએ, આપણે ઇકોનોમિક્સ ભણતા હોઈએ તો ઇકોનોમિક્સમાં આપણને શું છે, 4 ફેક્ટર્સ ઓફ પ્રોડક્શન સમજાવે. એટલે કે કોઈ પણ ચીજને આપણે ઉત્પન્ન કરવી હોય તો આપણને 4 ચીજ એ લોકો સમજાવે છે. શું 4 ચીજ? તો કે લેન્ડ, લેબર, કેપિટલ અને ઓર્ગેનાઇઝેશન. લેન્ડ એટલે કે એ જ, લેબર એટલે કે વિભિન્ન આપણા ઇન્દ્રિયો અને પ્રયાસો બધું આવી ગયો, કેપિટલ એટલે કે આપણે એમાં પણ પ્રયાસો આવી ગયા, ઓર્ગેનાઇઝેશન એટલે બધા માણસોનું એક સંકલન ને બધી આખી ટીમ બની લોકો કરે. પણ આપણને એ જ્ઞાનમાં ક્યાંય આપણને કહેવામાં આવતું નથી કે આ પરમાત્મા જે છે એ જો ન હોય તો એ જ્ઞાન આપણું કોઈ પણ કામ સંપન્ન થતું નથી. એટલે કે આપણે સમજી શકીએ છીએ ભગવાન શ્રી કૃષ્ણ અહીંયા આપણને ભગવદ્ ગીતા દ્વારા આધ્યાત્મિક જ્ઞાનમાં કેટલું સરસથી સમજાવે છે કે આજના ઇકોનોમિક્સનું પણ આપણને જ્ઞાન એમાંથી મળી જાય છે. જે આજની ઇકોનોમિક્સ ચોપડીઓમાં પણ આપણને ખાલી 4 ચીજ સમજાવે છે, પણ 5મી ચીજ એ લોકો બાદ દે છે. એટલે કે આજનું જ્ઞાન કેટલું અધૂરું જ્ઞાન છે આપણે. અને એના સંદર્ભમાં આપણે અહીંયા જોઈએ તો જે પ્રમાણે આપણને ભગવાન શ્રી કૃષ્ણ 5 કારણ બતાવે છે અને આ 5 જ્યારે જોડાય ત્યારે જેને કારણ આપણે કર્મ સિદ્ધ થઈ શકે છે અથવા તો પૂર્ણ થઈ શકે છે. હવે ભગવાન શ્રી કૃષ્ણ 16મા શ્લોકમાં આપણને કહે છે કે માટે જે મનુષ્ય આ 5 કારણનો વિચાર કર્યા વિના માત્ર પોતાને જ એકમાત્ર કર્તા માને છે તે નિસંદેહ બુદ્ધિમાન નથી અને વસ્તુઓને યથાર્થ રૂપે જોઈ શકતો નથી. હવે આજની સામે આપણે કોઈ ભણેલો ગણેલો માણસ આવે, જે ભૌતિક દુનિયાને ભણેલો ગણેલો, માની લો આધ્યાત્મિક જ્ઞાન નથી કેળવેલું, અને એ કે ના બે અમે લોકો તો ભણવામાં અમે ખાલી આ 4 ફેક્ટર્સ ઓફ પ્રોડક્શન સમજ્યા છે અને અમે 4 રીતે મહેનત કરીને અમારું કામ પતી ગયું, એટલે કે આ ચીજ અમે બનાવી છે, અમારા કારણે થઈ છે. તો આ બધું શું છે? ખોટું જ્ઞાન છે, અધૂરું જ્ઞાન છે. એ બુદ્ધિમાન નથી આપણે. તો એ જ ભગવાન શ્રી કૃષ્ણ આપણને ક્લિયર કરે છે કે આ 5 કારણનો વિચાર કર્યા વિના પોતાને કરતા માની લે છે કે શું આ તો મારા કારણે થયું, મારી મહેનત થઈ, મારી પૂંજી લાગેલી હતી, મારી બુદ્ધિ લાગેલી હતી, મેં બધાને એકઠા કર્યા, મેં બધાને ભેગા કર્યા અને દિવસ રાત મેં બધું મોનિટર કર્યું, મેં સુપરવાઇઝ કર્યું, મેં ધ્યાન રાખ્યું, બધું મેં બકરીની જેમ બોલે એવી રીતે કરે ને પોતાને કરતા માનીને બેસે તો ડેફિનેટલી બુદ્ધિમાન નથી અને એ જેને યથાર્થ રૂપે એટલે કે સાચી રીતે પણ જોતો નથી. અરે ભાઈ, પરમેશ્વરની કૃપા થઈ તો જ આપણે આ બધું કરી શક્યા. એમની કૃપા વગર આપણે કાંઈ નથી કરી શકતા. આપણે પાણીનો પ્યાલો બી આપણે નથી પી શકતા. એટલે કે આવી રીતે ક્યારે આપણે સ્વામિત્વ ભાવ નહીં લાવવાનો અને કર્તા ભાવ બી નહીં લાવવાનો. જ્યારે આપણે આ સ્વામિત્વ ભાવ અને કર્તા ભાવ આપણે છોડી દેશું ને, આપણે જે મિથ્યા અહંકાર છે ને એ ઓટોમેટિકલી આપણા મનમાંથી દૂર થઈ જશે. કારણ કે અહંકાર પણ આપણે છે ને બહુ ખોટી ચીજ છે. આપણને એને હટાવવો બહુ ડિફિકલ્ટ છે. એને હટાવવાનો એકમાત્ર ઉપાય આ જ છે કે આપણે સ્વામિત્વ ભાવ અને કર્તા ભાવ આપણો છોડી દેવાનો. મારું કાંઈ નથી, બધું ભગવાનની કૃપા છે ને બધું એમનું જ છે. હું કાંઈ નથી કરવા લાયક, એ જ મને કરાવે છે ને એમની કૃપાથી જ હું કરી શકું છું. જ્યારે આવો ભાવ લાવીએ ત્યારે આપણે કરતા થઈને બી આપણે અકર્તા બની શકીએ. આપણે આમ ભગવાન શ્રી કૃષ્ણ અહીંયા આપણને કહે છે. હવે ભગવાન શ્રી કૃષ્ણ 18મા શ્લોકમાં આપણને કહે છે કે જ્ઞાન, જ્ઞેય તથા જ્ઞાતા આ ત્રણેય કર્મના પ્રેરક બળ છે. એટલે કે કોઈ પણ કાર્યમાં અથવા કોઈ પણ કર્મમાં આપણે શું કામ એટલે કેવી રીતે જોડાઈએ છીએ, એટલે કે એની પાછળનું કારણ અથવા ડ્રાઇવિંગ ફોર્સ શું છે આપણને, તો કે શું, તો કે જ્ઞાન. એટલે કે માની લો એક દાખલો લઈએ આપણે, કોઈ આપણને કહે કે ભાઈ આ જગ્યા બહુ સારી છે, ત્યાં એકવાર વિઝિટ કરવા જેવું છે, એટલે કે આપણને ત્યાંથી માહિતી મેળવી અથવા તો એને જ્ઞાન કહીએ અથવા ઇન્ફોર્મેશન કહીએ, આપણે કંઈ પણ લઈએ આપણે. એટલે કે પેલા આપણને જ્ઞાન મેળવ્યું કે ચાલો આ ચીજ કરવા જેવી છે, આ જગ્યાએ જવા જેવું છે, એવી રીતે. પછી જ્ઞેય એટલે કે હવે આપણું લક્ષ્ય બને છે, ના એને કીધું છે ને, ચાલો એકવાર આપણે ટ્રાય તો કરીએ, આ જગ્યા જઈએ તો સહી આપણે, ચાલો એ પ્રમાણે આપણે હવે એ લક્ષ્ય ઉપર એટલે કે જગ્યા આપણે ત્યાં જવાનું આપણે એને લક્ષ્ય બનાવીએ, પ્લાનિંગ કરીએ કે આ છુટ્ટી આવે છે, આમ આવે છે, એમ કરીએ છીએ. અને જ્ઞાતા એટલે કે કોણ કરે આ બધી ચીજનું પ્લાનિંગ? નહીં, તો કે જેને આ ઇન્ફોર્મેશન મળી છે, જેને આ જ્ઞાન મળ્યું છે, એટલે કે થઈ ગયું જ્ઞાતા. એટલે કે જ્ઞાન, જ્ઞેય અને જ્ઞાતા ત્રણ ચીજ શું છે? કોઈ પણ કર્મ કરવાની પાછળનું પ્રેરક બળ એટલે કે કારણરૂપ બને છે. પછી હવે ભગવાન શ્રી કૃષ્ણ આપણને બતાવે છે કે ઇન્દ્રિયો, કર્મ તથા કર્તા આ 3 કર્મના સંઘટક છે. એટલે કે આ બધી ચીજ હવે કરવા માટે આપણે શું કરવું પડે કે ચાલો હવે ત્યાં જવું છે ને, આપણે ઇન્ફોર્મેશન લઈએ, કેટલું ડિસ્ટન્સ છે મારે ઘરેથી, કેવી રીતે જઈ શકાય, ટ્રેનમાં, પ્લેનમાં, કેટલો ખર્ચો આવે. એટલે કે આવી રીતે આપણે બધી ઇન્દ્રિયો આપણે લગાડીએ, બુદ્ધિ લગાડીને બધું.
પછી આપણે કર્મ કરીએ. એટલે કર્મ કરવાનું એટલે કે શું? માની લો ચાલો આપણે વિચાર્યું કે ભાઈ આપણે ટ્રેનમાં જવું છે. ટ્રેનમાં આપણે શેમાં તો કે એસી ટાયરમાં જવું છે. એટલે કે હવે આપણે એની કર્મ કરીએ એટલે કે ટ્રેનની ટિકિટ બુક કરાવીએ. પછી કરતા એટલે કરતા કોણ? તો કે જે આ બધી ચીજો કરે, એટલે કે જે આ બધી ઇન્ફોર્મેશન માહિતીને બધું એકત્રિત કરે અને એ પ્રમાણે એ કર્મમાં પ્રવૃત્ત થાય, પોતે કરતા. એટલે કે આ ત્રણ ભગવાન શ્રી કૃષ્ણ શું છે? કર્મના સંઘટક એટલે કે જોઈનિંગ ફેક્ટર થી આપણે પહેલા આપણે જ્ઞાન જ્ઞાતા કારણ બન્યું અને એની સાથે પછી આ ત્રણ ચીજ જોડાણી, ત્યારે જઈને આપણે કર્મમાં પ્રવૃત્ત થઈએ. આપણે આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને સમજાવે છે. પછી હવે 41મા શ્લોકમાં આપણને કહે છે, હે પરંત બ્રાહ્મણો, ક્ષત્રિયો, વૈશ્યો તથા શૂદ્રોમાં ભૌતિક પ્રકૃતિના ગુણો દ્વારા ઉત્પન્ન થયેલા તેમના સ્વભાવ પ્રમાણે ભેદ કરવામાં આવેલા છે. એટલે કે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ જે આપણને વર્ણાશ્રમનું જે જ્ઞાન હતું, જે આપણને ભગવાન શ્રી કૃષ્ણ આપણને આગલા અધ્યાયમાં આપેલું હતું. ક્યાં અધ્યાયમાં આપ્યું હતું આપણને? કોણ કહેશે મને? ચોથો અધ્યાય જ્ઞાન યોગ. બરાબર, ધન્યવાદ અક્ષય પ્રભુજી. તો ચોથા અધ્યાયમાં જયારે આપણે જ્ઞાન યુગમાં જાણ્યું, સૌ પ્રથમ ભગવાન શ્રી કૃષ્ણ એમાં આપણને છે કે પોતે ક્યારે કેવી રીતે અને સુકામે ઉતરી થાય છે. પછી આપણને સાથે સાથે આપણને વર્ણાશ્રમનું જ્ઞાન આપે છે. અને અહીંયા વર્ણ ત્યારે આપણને ભગવાન શ્રી કૃષ્ણ ટચ એન્ડ ગો કરીને કહ્યું, એટલે કે બહુ સંક્ષિપ્તમાં જ્ઞાન આપ્યું હતું. અને અહીંયા આપણને સરસ રીતે આખો ડિટેલમાં પૃથ્થકરણાત્મક કરીને આપણને સમજાવે છે કે કેવી રીતે આ ચાર વિભાગ પડેલા છે ગુણો અને સ્વભાવના આધારે. એટલે કે એ ભગવાન શ્રી કૃષ્ણ શું કહે છે? ભૌતિક પ્રકૃતિના ગુણો, એટલે કે ગુણો પણ કેવા? ભૌતિક પ્રકૃતિના ગુણો પ્રમાણે, એટલે કે સતોગુણ, રજોગુણ અથવા તમોગુણ, એના દ્વારા ઉત્પન્ન થયેલા સ્વભાવ. એટલે કે એનો સ્વભાવ કેવો હોય? સારો સ્વભાવ હોય, વિવેક સ્વભાવ હોય, અથવા તો બહુ આપણે કહીએ ને અનિયંત્રિત ઈચ્છાવાળો સ્વભાવ હોય, અથવા તો આપણો શું તામસી ગુણો વાળો સ્વભાવ હોય કે ઉલટું જ વિચારે, આને આમ કરી નાખો, ઓલાને આમ કરી નાખો, આજે આમ મેળવી લો, ઓલું આમ મેળવી લો, આવા બધા વિચારો હોય. તો એ પ્રમાણેના ગુણો અને સ્વભાવ ડેવલપ થાય અને એના બેસિસ ઉપર શું છે? ભેદ કરવામાં આવેલા છે, એટલે કે ડિવિઝન કરવામાં આવેલા છે. ભેદનો મતલબ એમ નહીં કે ભાઈ આપણે પાર્શિયાલિટી, પણ ભેદનો મતલબ શું? ડિવિઝન કરવામાં આવેલા છે. એટલે કે આ રીતે જે વર્ણ વ્યવસ્થા જે આપણે છે, બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય અને શૂદ્ર, એ આ પ્રકૃતિના ગુણોના પ્રમાણે સ્વભાવ અને એના પ્રમાણે જે ગુણો એ ડેવલપ કરે છે, એના બેસિસ ઉપર આ ચાર ડિવિઝન કરવામાં આવે છે. આમાં ક્યાંય ભગવાન શ્રી કૃષ્ણ આપણને એમ નથી કહેતા કે આ જે ડિવિઝન જે છે, એટલે કે સોસાયટીનું જે ડિવિઝન જે છે, એ આપણે જન્મ પ્રમાણે છે અથવા તો જન્મ પ્રમાણે એક જાતિ બની જાય છે, એવું પણ નથી. આપણે સમજી શકીએ છીએ કે બ્રાહ્મણનો છોકરો બી ઘણી વાર માની લો એ બ્રાહ્મણ તરીકે ન વર્તતો હોય, વૈશ્ય અને શુદ્ર તરીકે વર્તતો હોય, તો આપણે એને બ્રાહ્મણ ન કહી શકીએ. અને ક્યારેક એથી ઉલટું શુદ્રનો છોકરો શું? તો કે ભાઈ બહુ ઉચ્ચ કોટીનો બ્રાહ્મણ બી જ્ઞાન મેળવીને પ્રાપ્ત કરીને એ પ્રમાણે ત્યાં સુધી પહોંચી શકે. એટલે કે આમાં કોઈ આપણે જે ડિવિઝન ઓફ સોસાયટી જે છે, એ ડેફિનેટલી ગુણ અને આપણે કાબિલિયત, લાયકાત અને સ્વભાવ પ્રમાણે છે. અને એક લેવલમાંથી એ બીજા લેવલ, ત્રીજા લેવલમાં ઉપર બી જઈ શકે છે અને એનું અધપતન બી થઈ શકે છે. એટલે કે બાય બર્થ એ રીતે ક્યાંય પોતે બંધાયેલો નથી કે બ્રાહ્મણનો દીકરો એટલે આજીવન બ્રાહ્મણ જ ગણાય. જો એના કૃત્યો ખરાબ હોય તો કદાચ એ શુદ્રની નીચે પણ ગણાય. અને શુદ્રનો દીકરો અથવા વૈશ્યનો દીકરો જો પોતે પોતાની ઉચ્ચ લાયકાત મેળવે તો એ પણ એ બ્રાહ્મણ બની શકે છે અને ગોસ્વામી બની શકે છે. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને આ બતાવે છે કે કેવી રીતે આ જે સમાજના જે છે અલગ અલગ ડિવિઝન કેવી રીતે કરવામાં આવેલા છે. તો આ ચીજને પણ છે ને આપણે એક દાખલા દ્વારા સમજી લઈએ. જેમ કે માની લો આપણે ઘરનો એક દાખલો લઈએ. આપણા ઘરમાં શું હોય? એક ફાધર હોય, પિતા હોય. હવે એ શું કરતા હોય? આપણે જેમ કે માની લો એમણે થોડું ઘણું જ્ઞાન નહીં મેળવેલું હોય, એટલે કે પોતે કંઈક ને કંઈક કામ ધંધોની પ્રમાણે કરતા હોય અને એમાંથી આપણે ધન એકત્રિત કરતા હોય. પછી ઘરમાં જે એમની પત્ની હોય, એટલે કે શું ઘરકામ ચલાવવામાં મદદ કરતી હોય. પછી શું ઘરમાં જે બીજા બધા નાના બધા માણસો હોય, એમના નાનો ભાઈ હોય કે પત્ની હોય, પુત્ર હોય કે પુત્રી હોય, એ બધા આવી રીતે નાના નાના ઘરના કામમાં પણ એ લોકો પ્રવૃત્ત થાય. તો એક ઘર ચલાવવા માટે પણ શું છે? આપણને અલગ અલગ માણસોની જરૂર પડે. તો એવી જ રીતે આ સમાજ વ્યવસ્થા જે છે એને પણ ચલાવવા માટે શું છે? આપણને એને મોટા પાયા ઉપર લઈએ તો એને પણ ચલાવવા માટે છે ને આવી રીતે ચાર વર્ગો આપણને જોવે. જેમ કે એક સમાજ, એક રાજ્ય હોય અથવા એક બહુ મોટું આપણે કહી શકીએ જે પ્રમાણે અલગ અલગ પેલા જે રાજાની લોકો બધા રહેતા એવી રીતે. તેમાં જે બ્રાહ્મણ એ લોકો શું હતા? એ લોકોનું કામ શું હોય? તો કે ભાઈ એ લોકો કોઈ કામ ધંધો કે ન કરતા, પણ એમની પાસે બધું જ્ઞાન હોય. શેનું જ્ઞાન હોય?
તો કે આધ્યાત્મિક જ્ઞાન હોય, દિવ્ય જ્ઞાન હોય, કે જેથી કરીને એ માણસને સમજાવે સાચું શું છે, ખોટું શું છે, શું કરવું જોઈએ, શું ન કરવું જોઈએ, કઈ પ્રવૃત્તિઓ વધારે કરવી જોઈએ, કઈ પ્રવૃત્તિઓ સદંતર બંધ કરવી જોઈએ. આવી રીતે એ બધા લોકોને જ્ઞાન આપે અને એ જ્ઞાન દ્વારા એ લોકોને એ પ્રમાણે દાન મળે કે કંઈ પણ મળે કે જેથી કરીને લોકો પોતાનું જીવન ગુજરાન ચલાવે. એ લોકો કોઈ કામ ધંધો ન કરતા હોય પણ આવી જ રીતે પોતાના રાજા ઉપર અથવા ક્ષત્રિય ઉપર એ લોકો ડિપેન્ડન્ટ હોય. અને ક્ષત્રિય એટલે કે માની લો રાજાની પ્રમાણે હોય અથવા તો એવી જે પ્રજા હોય એ લોકોનું કામ શું હોય તો કે ભાઈ પોતાના રાજ્યનું સંરક્ષણ કરવું, કે ભાઈ એની અંદર પ્રજા જે છે બધી સરસ રીતે સુખ સગવડ રીતે પ્રમાણે રહે છે કે નહીં, બહારના લોકોથી કોઈ આક્રમણ કરે છે એનાથી પોતાની પ્રજાનું રક્ષણ કરવું, આ બધું એનો ધર્મ અથવા એનો ગુણ હોય. વૈશ્ય શું હોય તો કે ભાઈ કંઈક ને કંઈક એવો વેપાર કરતો હોય જે આપણે આ જ અધ્યાયમાં જોશું કે એ લોકો કેવી રીતે કયા કાર્યમાં પ્રવૃત્ત હોય છે. એ રીતે કરીને એ લોકો આદાન પ્રદાન કરતા હોય અને એવી રીતે સમાજ વ્યવસ્થા ચાલતી હોય. અને શુદ્ર એટલે કે માની લો એ લોકો મજૂરી કરતા હોય, જેમ કે ખેતીવાડીમાં બધામાં મજૂરોની જરૂર પડે આપણે, તો એ રીતે કારણ કે એ લોકોની પાસે જ્ઞાન અલ્પ હોય એટલે બહુ ઓછા માત્રામાં જ્ઞાન હોય, એટલે કે ઓછા માત્રાના જ્ઞાનના કારણે એ લોકો આવી રીતે પ્રવૃત્તિમાં પ્રવૃત્ત હોય અને એ રીતે પોતાનું જીવન ચલાવતા હોય અને પોતાના પરિવારનું ભરણ પોષણ કરતા હોય. એટલે કે બધા શું છે અલગ અલગ હોય આપણને, અને બધા જ એક સાથે છે ને એક ટાઈપનો આપણે કોઓપરેશન અથવા એકબીજાનો સહયોગ દ્વારા આખી સમાજ વ્યવસ્થા આપણે ચાલતી હોય. ઇવન આપણે આપણા શરીરનો પણ એક્ઝામ્પલ લઈએ તો આપણું માથું જે છે અથવા જો બ્રેઇન જે છે એટલે કે જેમાંથી આપણને બુદ્ધિ, તો એને આપણે શું છે આપણે બ્રાહ્મણ તરીકે આપણે કહી શકીએ. પછી જે આપણા હાથ જે છે, આપણા શોલ્ડર જે છે એને આપણે ક્ષત્રિય તરીકે કરી શકીએ, કારણ કે એ શું છે આપણને અલગ અલગ કાર્યો કરવામાં આપણને મદદ કરે છે. પછી આપણે પેટ શું છે એને આપણે વૈશ્ય તરીકે આપણે લઈ શકીએ, કારણ કે એની અંદર આપણે ખોરાક નાખીએ છીએ અને ખોરાકના એનર્જીમાં રૂપાંતર થાય છે જેથી કરીને આપણને એનર્જી આપે છે. એટલે કે એકબીજા ચીજનું આદાન પ્રદાન થાય છે અને બાકીનું બધું મળત્યાગ દ્વારા બધું બહાર નીકળી જાય છે. અને આપણા જે પગ જે છે એને આપણે શુદ્ર તરીકે લઈ શકીએ, કારણ કે પગ આપણને શું છે એક જગ્યાએથી બીજી જગ્યામાં જવામાં મદદ કરે છે, આ શરીરને ચલાવવામાં મદદ કરે છે. એટલે કે આપણું શરીરમાં પણ છે ને આપણે કહી શકીએ કે આ રીતે આપણે ડિવિઝન પાડીને આપણે સમજી શકીએ. એટલે કે જો આપણા એક શરીરને ચલાવવા માટે પણ જો આ વર્ણ વ્યવસ્થાની જરૂર પડતી હોય, આપણા ઘર ચલાવવાને વર્ણ વ્યવસ્થાની જરૂર પડતી હોય, સમાજ અથવા રાજ્યને ચલાવવામાં બી વર્ણ વ્યવસ્થાની જરૂર પડતી હોય, તો એ ચીજ આજની તારીખમાં પણ એટલી જ આપણે રિલેવન્ટ છે અને લાગુ પડે છે કે બધી ચીજો ચલાવવા માટે આપણને ચારેય ચીજોની જરૂર પડે. આપણને કોઈ એક વર્ગ દ્વારા આપણે સરસ રીતે આપણે કોઈ ચીજ ચાલી ન શકીએ, અને આ ચાર ચીજો જ્યારે પોતાનો સહકાર અને સહયોગ થાય, કોઓપરેશન થાય, ત્યારે આવી રીતે સરસ રીતે બધી વ્યવસ્થા ચાલી શકે. હવે પછી ભગવાન શ્રી કૃષ્ણ આપણને આ બધા જે કેવા કેવા ગુણો હોય છે ચારેય લોકોમાં, બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય, શૂદ્રમાં, એ આપણને બતાવશે અને એ લોકો કેવા કાર્યમાં પ્રવૃત્ત થાય છે એ પણ આપણને ભગવાન શ્રી કૃષ્ણ બતાવશે. તો 42મા શ્લોકમાં પહેલા ભગવાન શ્રી કૃષ્ણ બ્રાહ્મણથી શરૂઆત કરે છે અને કહે છે શાંતિ પ્રિયતા, એ લોકો શાંત રહેતા હોય, બહુ ઉદ્વેગ, ગુસ્સો કે ક્રોધ કે જરાય ન હોય. આત્મસંયમ એટલે કે શું, હંમેશા આવી રીતે આત્મજ્ઞાનમાં અને આત્મપરાયણ થઈને એ લોકો એટલે કે પોતાના સ્વની સાથે રહેતા હોય. તપ, ડેફિનેટલી લોકો તપમાં બહુ વધારે પ્રવૃત્ત હોય, વેદો શાસ્ત્રોના મંત્રોચ્ચાર કરતા હોય અને સાધના અને આરાધના કરતા હોય આપણે. પછી પવિત્રતા ડેફિનેટલી શરીરની પવિત્રતા હોય, મનની પવિત્રતા હોય, વાણીની પવિત્રતા હોય, બુદ્ધિની પવિત્રતા હોય. એટલે કે આવી રીતે એ લોકો પોતાને પવિત્ર રાખતા હોય. સહિષ્ણુતા એટલે કે સહન શક્તિ થોડી ઘણી એ લોકોમાં ઘણી બધી હોય, તો જ એ લોકો શાંતિની બધું જાળી શકે. સત્યનિષ્ઠા એટલે કે જેમ આપણે આગળ જઈને વાણીનું તપમાં બી આવી જાય, એટલે કે સત્ય એ લોકો એકદમ પોતાના કહે ને કે સાચાને એ લોકો અડેલા હોય, આપણે ક્યારેક જૂઠાનો એ લોકો ખોટું અથવા નાનો સાથ ન લે. જ્ઞાન એટલે જ્ઞાન શેનું હોય તો કે આધ્યાત્મિક જ્ઞાન હોય. અને વિજ્ઞાન એટલે કે શું, વિશેષ રૂપી જ્ઞાન. એટલે કે આ લોકો બધા છે ને આત્મ સાક્ષાત્કારમાં પ્રવૃત્ત થયેલા હોય, કારણ કે આ જે આધ્યાત્મિક જ્ઞાન જે છે એને વિજ્ઞાન એટલે કે વિશેષ રૂપે એટલે કે પ્રેક્ટિકલ જ્ઞાન શું કહેવાય તો કે એ લોકોને આત્મ સાક્ષાત્કાર થયેલો હોય અથવા એમાં એ લોકો પ્રવૃત્ત થતા હોય, એટલે કે જેને આપણે વિજ્ઞાન તરીકે જાણી શકીએ. અને ધાર્મિકતા, ડેફિનેટલી આ બધા લોકો રિલિજિયસ અથવા ધાર્મિક હોય અને એવી રીતે શાસ્ત્રોની બધામાં પોતે માનતા હોય અને એનો પ્રચાર અને પ્રસારમાં એ લોકો પ્રવૃત્ત હોય. આ સર્વ સ્વાભાવિક ગુણો છે, એટલે કે શું, આ બધા લોકોના સ્વભાવ પ્રમાણે હોય છે ગુણ.
કે જેમના થકી બ્રાહ્મણો કર્મ કરે છે. એટલે કે આ બધા ગુણો દ્વારા બ્રાહ્મણ લોકો પોતપોતાના કાર્યમાં પ્રવૃત્ત થતા હોય છે. એ લોકોનું કાર્ય શું હોય છે? તો પૈકી જ્ઞાનનો પ્રસાર અને પ્રચાર એ રીતે બંને કરવાનો. કોઈ ખોટા માર્ગે જતો હોય એના શરણમાં આવે તો એને સારા માર્ગે દોરવવાનો આપણે, અને કોઈ એવી રીતે સારા માર્ગે ચાલતો હોય તો એને ઓર આપણે પ્રવૃત્ત કરવાનો અને એને આગળ વધારવાનો. આવી રીતે બ્રાહ્મણ લોકો પોતાના કર્મમાં પ્રવૃત્ત થયેલા હોય છે. હવે ભગવાન શ્રી કૃષ્ણ 43મા શ્લોકમાં આપણને ક્ષત્રિય વિશે કહેશે. તો ક્ષત્રિયના જે ગુણો છે આપણે એમાં 7 ગુણો ભગવાન શ્રી કૃષ્ણ વર્ણવે છે. વીરતા, ડેફિનેટલી નામની સાથે જ આપણે સમજી શકીએ છીએ કે આ લોકો બધા વીર હોય, એટલે કે બળપૂર્વક, એટલે કે બહુ બહાદુર માણસો હોય. શક્તિ, એટલે કે આપણે ડેફિનેટલી લોકોમાં ઘણી બધી શક્તિ હોય, એટલે કે એક રીતે આપણે આ બધું મસલ પાવર લીધે એની સાથે લિંક અપ કરી શકીએ. સંકલ્પ એટલે કે શું? નિશ્ચય, એટલે કે દ્રઢ નિશ્ચય પૂર્વક હોય. તમે જોજો ક્ષત્રિય લોકો કેટલા બધા આમ દ્રઢ નિશ્ચય હોય. આપણે એકદમ એ લોકો જે બોલે, એ લોકોના જે નિર્ણયો હોય, એકદમ પોતે કે એકદમ પાક્કા મનોબળથી લે. ઇવન બોલવાની વાણીમાં પણ એ લોકોનું બળ આપણે પ્રવૃત્ત થઈ શકતું હોય. દક્ષતા એટલે કે શું? સ્ટેબિલિટી, એટલે કે કાંઈ પણ એ લોકોના પ્રોબ્લેમ આવે એ લોકો આમ હલે ડુલે નહીં, એકદમ પોતાના દ્રઢ નિશ્ચય પૂર્વક એ લોકો પોતે આગળ વધતા હોય. યુદ્ધમાં ધૈર્ય, એટલે કે જે રીતે એ લોકો યુદ્ધમાં એમાં બધામાં પ્રવૃત્ત થતા હોય એમાં ધૈર્ય રાખતા હોય. હવે તમે કહેશો આજની ક્ષત્રિયમાં આપણને કયું યુદ્ધ આવે છે? તો ડેફિનેટલી આજની તારીખમાં આપણે કહી શકીએ કે આપણે રોજબરોજની લાઈફમાં પણ છે ને આપણે ડેઈલી યુદ્ધ લડીએ છીએ. ડેઈલી આવા યુદ્ધ આપણી પાસે હોય જ છે. કેવી રીતે? કારણ કે આપણે અત્યારે કલયુગમાં જીવીએ છીએ. આપણને માની લો આ થોડું ઘણું આ બધું જ્ઞાન મેળવ્યું છે તો આપણને ઘણા બધા એવા પ્રોબ્લેમ આવે છે, ડિફિકલ્ટી આવે છે, જેનો આપણે સામનો કરવો પડે છે. એને આપણે ઓવરકમ કરવા પડે છે, સરપાસ કરવા પડે છે, એને આપણે ઓળંગવા પડે છે. તો આપણું ડેઈલીનું યુદ્ધ છે, આપણે કહી શકીએ કે ભાઈ એવું નથી કે મનુષ્યના જીવનમાં પ્રોબ્લેમ ન આવે. તો આવી રીતે જ્યારે આપણે પ્રોબ્લેમનો સામનો કરીએ અને સામનો કરીને સારી રીતે આપણે ઓળંગીએ, એ પણ આપણું યુદ્ધ જ છે. આપણે રોજબરોજની લાઈફમાં અત્યારે ઘણી વાર આવી રીતે આપણે જાણતા હોઈએ કે ભાઈ આ ચીજ ખોટું થાય છે, આમ છે, તેમ છે. આપણે ઘણી વાર આપણે સહન બી કરીએ છીએ અને ક્યારે પણ આપણે એનો પ્રતિકાર બી કરીએ છીએ અને આપણે ઓળંગીએ છીએ. આ બધું આપણું યુદ્ધ છે. આપણે એટલે કે એમાં પણ આપણે ધૈર્ય, પેશન્સ એ બધું જાળવવું પડે. ઉદારતા, તમે કહેશો હવે યુદ્ધમાં ઉદારતા શેની? એટલે કે ડેફિનેટલી જ્યારે એ લોકોના ટાઈમમાં જે બધા ક્ષત્રિય લોકો જે લડાઈ કરતા, એમાં પણ શું કોઈ એનો પાણી લ્યો હરીફ હોય અથવા કોઈની જેની સામે યુદ્ધ લડવાનું હોય, એ જો શરણાગતિ લે તો ક્ષત્રિયનો પણ એનો ધર્મ બની જાય છે કે એના શરણાગતમાં આવેલા પોતાનો દુશ્મન બી હોય તો પણ એટલે કે ઉદારતા દાખવીને એ જ્યારે માફી માંગે તો એને પણ માફ કરવું જોઈએ. એમ નહીં કે ભાઈ હવે મારો આ દુશ્મન છે, હવે તો મારા શરણે આવી છે, ચાલ અત્યારે ને અત્યારે આનો વધ કરી નાખવું કેવી તેમની. એટલે કે આપણી આજની લાઈફમાં પણ શું છે, ઘણા માણસો એવા હોય છે કે જે બહુ ખોટું કરતા હોય ઘણી વાર, અને ઘણી વાર લાંબે ગાળે પછી લોકોને પોતાને રિયલાઇઝ થાય કે ના ભાઈ આ ચીજ મેં કરી, ખોટી કરી. તો આપણી પાસે આવીને માફી માંગે તો આપણે પણ ત્યારે એને માફ કરવાનું છે. એવું નથી કે આજની તારીખમાં આપણે પોતાને પણ છે ને આ રીતે આપણે સંકલિત નથી કરી શકતા. આપણી લાઈફમાં પણ આવા બધા સિચ્યુએશન, પરિસ્થિતિ ને સર્કમસ્ટાન્સીસ બધા આવે છે. તો આપણે પણ ત્યારે એવી ઉદારતા દાખવવાની અને એને માફ કરી દેવાનું. અને નેતૃત્વ એટલે કે શું? લીડરશિપ ક્વોલિટી. ડેફિનેટલી ત્યારના જમાનામાં ત્યારે લોકો બધા ક્ષત્રિય લોકો બધા એક લીડરશિપ પોઝિશન એ લોકો એન્જોય કરતા અને એવી રીતે પોતાના સૈનિકો, પોતાના રાજ્યો, પોતાના પ્રજાજનો બધાનું સરસ રીતે નેતૃત્વ કરતા. તો આજની તારીખમાં બી આપણે લાઈફમાં જોઈએ છીએ કે આજે જેમ કે બાળક માટે એનો જે પિતા જે છે એ લીડર છે. ઓફિસમાં એનો કોઈ સિનિયર કલીગ હોય તો એ લીડર બની જાય છે. એટલે કે આજની લાઈફમાં બી ડે ટુ ડે લાઈફમાં પણ આપણે લીડરશિપ ક્વોલિટી આપણે બધી જગ્યાએ એપ્લાય કરવી પડે છે. એક માણસ હોઈ શકે કોઈક જગ્યાએ એના સબોર્ડિનેટ તરીકે કામ કરતો હોય તો બીજી પોઝિશનમાં જાય તો એના લીડર તરીકે બી થઈ જાય. એટલે કે અલગ અલગ સિચ્યુએશન, પરિસ્થિતિ પ્રમાણે એક જ મનુષ્યની લાઈફમાં બધા આવી રીતે ઉત્પન્ન થઈ શકે છે સિચ્યુએશન અને પરિસ્થિતિ. હવે પછી ભગવાન શ્રી કૃષ્ણ આપણને વૈશ્ય અને શુદ્ર વિશે આપણને કહે છે. તો 44મા શ્લોકમાં કહે છે, ખેતી, ગૌરક્ષા અને વેપાર એ વૈશ્યોનો સ્વાભાવિક કર્મ છે. એટલે કે જે પ્રમાણે આગળ સમજ્યા કે વૈશ્યો એ લોકો શું કરે કે આવી રીતે પોતાની ખેતીવાડી કરે, પોતાના જમીનમાં ધાન બાન ઉપજાવે ને બધું. અને ગૌરક્ષા એટલે કે ગૌરક્ષાનો આપણે બે રીતે સમજીએ. એક તો ગૌ એટલે કે ગાય, એટલે કે ગાયોની રક્ષા કરે. અને બીજું ગૌરક્ષા એટલે કે શું? ગૌ એટલે કે ઇન્દ્રિયો બી થાય, એટલે કે ઇન્દ્રિયોની રક્ષા કરવાની છે. એટલે આજની તારીખમાં આપણે સમજી શકીએ કે આપણે જેમ કે વૈશ્યનું એક્ઝામ્પલ લઈએ તો એ ગૌરક્ષા એટલે કે શું? ઇન્દ્રિયોનું શેનાથી રક્ષણ કરવાનું છે? તો કે આ ભૌતિક દુનિયાના જે બધા મોહ માયા અને આકર્ષણ છે
એમાંથી એનું પોતાનું રક્ષણ કરવાનું છે, પોતાના મનને વશમાં કરવાનું છે, પોતાના નિયંત્રણ હેઠળ રાખવાનું છે, પોતાના કંટ્રોલમાં અંદર રાખવાનું છે અને સંયમિત મન રાખવાનું છે. તો એ પણ એનું ગૌરક્ષા થઈ ગયું આપણે. અને વેપાર એ વૈશ્યના સ્વાભાવિક ગુણ. એટલે કે વેપાર એટલે કે શું? ત્યારના વખતમાં લોકો બધી અલગ અલગ ચીજ વસ્તુનું આદાન પ્રદાન ને બધું કરતા. તો આજની તારીખમાં બી આપણે જોઈ શકીએ કે આપણે શેનો વેપાર કરવાનો છે કે આપણી અંદરમાં જે માની લો અસુરી ગુણો હોય એ આપણે બહાર કાઢવાના છે અને જે દૈવી ગુણો છે એનું આપણી અંદરમાં સંપન્ન કરવાનું છે. એટલે કે અસુરી ગુણો અને દૈવી ગુણોનો આપણે આદાન પ્રદાન કરીને એનો આપણે વેપાર કરવાનો છે. એ રીતે આપણે વૈશ્યોના સ્વાભાવિક કર્મો બી આપણે સમજી શકીએ. અને શ્રમ તથા બીજાઓની સેવા કરવી એ શૂદ્રોના કર્મ છે. એટલે કે શું? બહુ મહેનત કરવાની. શ્રમ એટલે કે મહેનત, અને બીજાઓની સેવા કરવી એટલે કે પરિચારિકા. એટલે કે જેની પાસે આવી રીતે ઓછું જ્ઞાન હોય છે. આપણે જેમ કે ઓફિસમાં નથી હોતા, જેમ કે માની લો આપણે પિયોન હોય આપણા ઓફિસમાં, ઘરમાં આપણે કામવાળી બાઈ હોય, આ બધા લોકો શું હોય? આપણી સેવા કરતા હોય, આપણી ચાકરી કરતા હોય, આપણું કામકાજ કરતા હોય અને એ પ્રમાણે મહેનત કરતા હોય અને એ રીતે એમાં પણ પોતાનું જીવન ગુજરાનને ચલાવતા હોય. તો આ રીતે આપણે સંદર્ભમાં જોઈએ ને, આજની તારીખમાં આપણે કહી શકીએ ને આપણો જે મેઇન કેરેક્ટર જે છે ને આજના કલયુગના પ્રમાણે જોઈએ, આપણે બધા આપણે શુદ્ર કેટેગરીમાં આવી શકીએ. આપણે સૌથી પહેલા તો આને બે રીતે આપણે સમજીએ. એક તો શું છે? આપણો જે નિત્ય આપણે દાસ છીએ. કોના દાસ છીએ આપણે? તો કે ભગવાન શ્રી કૃષ્ણના દાસ છે. બધાને મ્યુટ કરી દઉં છું, પ્લીઝ પોતપોતાને મ્યુટ રાખજો. એટલે કે શું? આધ્યાત્મિક રીતે જોઈએ આપણે તો પણ આપણે શુદ્ર છીએ. કેવી રીતે? તો કે ભાઈ આપણે જે ભગવાન શ્રી કૃષ્ણ પરમાત્માનો જે વિકુટો તરીકે આપણે જે અંશ છે, જેની અંદર આપણે આત્મા રહેલો છે, આપણા હૃદયમાં રહેલો છે, એ જે આત્મા જે છે એનો નિત્ય સ્વભાવ શું છે? જે આપણે 8મા અધ્યાયમાં જાણ્યા હતા, તો કે આપણે આધ્યાત્મિક એનો નિત્ય સ્વભાવ છે. એટલે કે નિત્ય દાસ છીએ આપણે. અને ભગવાનની સેવા કરવી, એમની ચાકરી કરવી એ આપણો નિત્ય ધર્મ છે. આપણે એ રીતે થયા. અને બીજું જો આપણે લઈએ આપણે કે ભાઈ ભૌતિક દુનિયાના હિસાબે બી આપણે કહી શકીએ આપણે બધા અત્યારે શુદ્ર છીએ. આપણે કંઈક ને કંઈક અત્યારે પ્લીઝ મોક્ષ માતાજી આપણે મ્યુટ રાખજો ને. આપણે બધા પણ શું છે? પોતપોતાના કંઈક ને કંઈક એક્ટિવિટીના ભાગમાં હોઈએ છીએ. જેમ કે માની લો આપણે કાંઈ પણ કરીએ છીએ, આપણે કેના માટે કરીએ છીએ? આપણા ફેમિલીની બધા માટે કરીએ છીએ. તો આપણે એમના પર દાસ તરીકે થઈએ આપણે. અને માની લો આપણે જે કાંઈ પણ બિઝનેસ પ્રોફિટ કરતા હોય એ પણ આપણા પોતાના આપણે સ્વાર્થ, એટલે કે આપણા એ પ્રમાણે આપણે સર્વન્ટ થઈ ગયા, આપણે નોકર થઈ ગયા એ ટાઈપના, કે ભાઈ આપણું શરીર ના છે, આ છે, જે પરિવાર છે, બધાને ચલાવવા માટે આવા બધાને કર્મને આપણે એમાં પ્રવૃત્ત થયેલા હોય છે ને એ પ્રમાણે કરીએ છીએ. એ રીતે બંને રીતે આપણે સમજી શકીએ કે આપણે પણ અત્યારે શુદ્રની કેટેગરીમાં આપણે મૂકી શકીએ. હવે પછી ભગવાન શ્રી કૃષ્ણ આપણને કહે છે, એટલે કે 46મા શ્લોકમાં, એટલે કે ગમે તે કેટેગરીમાં આપણે હોઈએ, બ્રાહ્મણમાં હોઈએ, ક્ષત્રિયમાં હોઈએ, વૈશ્યમાં હોઈએ કે શુદ્રમાં હોઈએ, એ બધા માટે ભગવાનના દ્વાર ખુલ્લા છે અને બધા ભગવાનની પ્રાપ્તિ કરી શકે છે. તો એ કેવી રીતે કહે છે 46મા શ્લોકમાં? જે જીવ માત્રનું ઉદ્ભવ સ્થાન છે, એટલે કે આપણે બધા એમના થકી જ આવેલા છીએ અને જે સર્વવ્યાપી છે, ભગવાન શ્રી કૃષ્ણ બધી જગ્યાએ વ્યાપક છે, તે ભગવાનની ઉપાસના કરીને મનુષ્ય પોતાના નિયત કર્મો કરતો રહીને પૂર્ણત્વ પ્રાપ્ત કરી શકે છે. એટલે કે આવી રીતે ભગવાનની સેવા કરીને, ભગવાનની ભક્તિ કરીને, એમની ઉપાસના કરીને, એમની અર્ચના કરીને મનુષ્ય પોતાના નિયત કર્મ, એટલે કે કોઈ પણ મનુષ્ય જે એનું નિયત કર્મ હોય, બ્રાહ્મણ એના નિયત કર્મોમાં પ્રવૃત્ત હોય, ક્ષત્રિયો એના નિયત કર્મોમાં પ્રવૃત્ત હોય, વૈશ્ય એના નિયત કર્મોમાં પ્રવૃત્ત હોય, શુદ્ર એના નિયત કર્મોમાં પ્રવૃત્ત હોય, બધા પોતપોતાના નિયત કર્મો પ્રણીને ભગવાન શ્રી કૃષ્ણની આરાધના કરી શકે છે, પૂજા અર્ચના કરી શકે છે, એમની ભક્તિ કરી શકે છે અને પૂર્ણત્વ પ્રાપ્ત કરી શકે. પૂર્ણત્વ એટલે કે શું? પૂર્ણ તત્વ એટલે કે પૂરું તત્વ. એટલે કે આપણે શું છે? આપણા બધાનું જીવનનું લક્ષ્ય શું છે? ભગવાન શ્રી કૃષ્ણની પ્રાપ્તિ. એટલે કે આપણા ગોલક ધામમાં જવું, આપણા ભગવાન શ્રી કૃષ્ણના ધામમાં જવું, જેનાથી આપણે વિખૂટા પડેલા છીએ. એટલે કે કોઈ માટે ભગવાનના દ્વાર બંધ ન થાય. અને એવું નથી કે ખાલી બ્રાહ્મણ જ ભગવાન શ્રી કૃષ્ણના દ્વાર સુધી પહોંચી શકે કારણ કે જ્ઞાની છે, અને શુદ્ર જે છે એ ભગવાન શ્રી કૃષ્ણ દ્વારને ન પહોંચી શકે કારણ કે અજ્ઞાની છે. તો કે ના, એવું જરાય નથી. બધા પોતપોતાનું જ્ઞાન ક્યાંય આમાં એપ્લાય થતું જ નથી. બધા પોતપોતા ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, બધા પોતપોતાના નિયત કરતો કર્મ, એટલે કે જે કાંઈ પણ કર્મમાં પ્રવૃત્ત હોય, પોતાના સ્વભાવ, ગુણો, લાયકાત, કાબિલિયત પ્રમાણે પોતાનું નિયત કર્મ કરતો રહે અને એ રીતે પણ એ પોતે ભગવાન શ્રી કૃષ્ણને પ્રાપ્ત કરી શકે છે. ખાલી ભગવાનની ભક્તિ કરવાની છે.
જ્ઞાન આમાં ક્યાંય વચ્ચે નથી આવતું કે તમારે આટલું આધ્યાત્મિક જ્ઞાન અથવા આ જ્ઞાન તમે એટલું કેળવેલું હોય તો તમે ભગવાનને પ્રાપ્ત કરી શકો, એવું ક્યાંય એમાં વચ્ચે છે નહીં. તમે તમારું નિયત કર્મ કરો, ભગવાનની ઉપાસના કરો, બસ ધેટ ઇઝ ઇનફ. તમે ભગવાનને પ્રાપ્ત કરી શકો છો. મનુષ્યમાં બધા આવી ગયા, પુરુષ આવી ગયા, જાતિ આવી ગયા, ભણેલો આવી ગયો, અભણ આવી ગયો, નાટો કાળો આખો આગે જે કાંઈ પણ તમે કહો બધામાં આવી રીતે આમાં આવી ગયા. પછી હવે ભગવાન શ્રી કૃષ્ણ 47મા શ્લોકમાં આપણને સમજાવે છે, અન્ય કોઈના સ્વધર્મરૂપ કર્મને સ્વીકારીને તેને સારી રીતે કરવા કરતા પોતાના નિયત સ્વધર્મરૂપ કર્મને કરતા રહેવું વધારે સારું છે, ભલે પછી તે ક્ષતિયુક્ત રીતે કરવામાં આવતું હોય. આ શ્લોક આપણે બહુ જ સરસ મજાનો શ્લોક છે અને આપણે કહી શકીએ કે આજની તારીખમાં આપણને બહુ એપ્લિકેબલ શ્લોક છે. કારણ કે આજની તારીખમાં ઘણા આપણને શું હોય છે, એ દેખાદેખી બહુ હોય છે કે જો તો ઓલાએ આ પ્રોફેશન ચૂઝ કર્યો, ઓલાએ આ ધંધો શરૂ કર્યો, એને આટલા શોર્ટ ટાઈમમાં આટલો પ્રોફિટ થઈ ગયો, આટલો બધો ક્યાંનો ક્યાં પહોંચી ગયો, ચાલ હવે હું પણ એમાં પ્રવૃત્ત થાઉં. એનું જ્ઞાન હોય કે ન હોય, એની લાયકાત હોય કે ન હોય, એની કાબિલિયત હોય કે ન હોય, કાંઈ ન વિચારે. ઓલાએ સાયન્સ લીધું, મારે સાયન્સ લેવું, ઓલાએ આ ધંધો શરૂ કર્યો, મારે પણ આ ધંધો શરૂ કરવો. એટલે કે કોપી કેટ અને દેખાદેખી, અથવા તો આપણે કહે દંભ અને ઈર્ષા પણ એમાં પ્રવૃત્ત થઈ જાય છે બંને ચીજમાં. એ પ્રમાણે બધા લોકો થાય છે પ્રવૃત્ત. એના માટે ભગવાન શ્રી કૃષ્ણ બહુ સરસ મજાની આપણને ચેતવણી બી આપે છે અને સાથે સાથે આપણને શિક્ષા બી આપે છે, તો જ્ઞાન રૂપે બી આપે છે કે શું કે ભાઈ કોઈ અન્ય કોઈના એટલે કે બીજા કોઈના સ્વધર્મ રૂપ એટલે કે એના સ્વધર્મ, એના ગુણ અને કાબિલિયત પ્રમાણે કોઈ એક પર્ટિક્યુલરલી એક્ટિવિટીમાં એ પ્રવૃત્ત થયેલો છે, તો એ સારું છે. હોઈ શકે સારું હોય અને સારું બી કરતો જ હશે, પણ તારા માટે સારું છે કે નથી એ તારે વિચારવાનું છે. એટલે કે એને સ્વીકારીને, એટલે કે શું ના એ એટલો સક્સેસફુલ થયો એનું સારું છે, એટલે કે સારું જેવી રીતે સ્વીકારીને તેને સારી રીતે કરવા કરતા, એટલે કે પોતે જે કરતો હોય ને એ છોડી દે, ઓલાની કોપી કેટ કરવે, દેખાદેખી, ચાલ ઓલા આ કર્યું ને હવે એવી રીતે કરવું. એટલે કે એવી રીતે કરવા કરતા પોતાના નિયત સ્વધર્મરૂપ કર્મને કરતા રહેવું વધારે સારું છે. એટલે કે અહીંયા પહેલી ચીજ ભગવાન શ્રી કૃષ્ણ આપણને કીધી કે કોપી કેટ નથી કરવાનો, આપણે દેખાદેખી નથી કરવાના, આપણે ઈર્ષ્યા નથી કરવાની. અને બીજી ચીજ આપણને શું જણાવે છે, તો કે ભાઈ પોતાના સ્વધર્મને કરતા રહેવું વધારે સારું છે. એટલે કે જે કામમાં પોતાની લાયકાત છે, કાબિલિયત છે, એના ગુણો છે, એ પ્રમાણે એને કરતા રહેવું જોઈએ. દેખાદેખીની ઈર્ષા નથી કરવાની. હવે હજી આગળ સમજાવે છે, ભલે પછી તે ક્ષતિયુક્ત કરવામાં આવે. એટલે કે ત્રીજી ચીજ અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ આપણને કહે છે કે આપણે બધા જે છે કંઈક શીખીને નથી આવ્યા. આપણે સ્ટાર્ટિંગથી પહેલે દિવસથી આપણે એક્સપર્ટ ન બની શકીએ. હોઈ શકે સ્ટાર્ટિંગમાં એ ક્ષતિયુક્ત થતું હોય, એટલે કંઈક ને કંઈક ભૂલ થતી હોય, તેમ છતાં પણ આપણે આપણા ગુણ અને સ્વભાવ પ્રમાણે એ જ કર્મમાં પ્રવૃત્ત થવું રહેવું જોઈએ. અને ડેફિનેટલી જેમ જેમ પ્રેક્ટિસ કરીએ આપણે પણ એમાં સારી એવી પારંગતા કેળવી શકીએ, એક્સપર્ટ બની શકીએ. એટલે કે આ ત્રીજી ચીજ ભગવાન શ્રી કૃષ્ણ આપણને સમજાવે છે કે આપણે જે કર્મ કરતા હોઈએ એમાં પ્રવૃત્ત રહેવાનું છે આપણે, અને પ્રેક્ટિસ મેક્સ ધ પરફેક્ટ, એવી રીતે. હવે ભગવાન શ્રી કૃષ્ણ હજી આપણને કહે છે, ચોથી ચીજ અહીંયા સમજાવે છે, પોતાના સ્વભાવ પ્રમાણેનું નિર્દિષ્ટ કર્મ કદાપી પાપથી પ્રભાવિત થતું નથી. હવે આના સંદર્ભમાં જેમ ઘણા લોકો એવા હોય કે માની લે આપણે એક એક્ઝામ્પલ લઈએ, એક મિલિટરી પર્સનનું, જે મિલિટરીમાં છે આપણે. હવે માની લો બોર્ડર ઉપર કઈ યુદ્ધ અથવા લડાઈ છેડાઈ ગઈ અને એને ત્યાં લડાઈ કરવા જવું પડ્યું. હવે એ ત્યારે લડાઈ કરવા જાય અને એના હાથમાં આપણે બધા શસ્ત્રો વસ્ત્રો બધું હોય અને એ લડાઈમાં 200-500 હજાર માણસની મારી નાખે ત્યાં, તો શું એને સજા થવાની? ડેફિનેટલી નથી થવાની. કારણ કે આપણે શું કહીએ કે ભાઈ ચાલો એને તો માણસને મારી નાખ્યા, એને પાપ ચડવું જોઈએ. આ જરાય નથી લાગતું. કારણ કે ભગવાન શ્રી કૃષ્ણ શું કહે છે, પોતાના સ્વભાવ પ્રમાણે નિર્દિષ્ટ કર્મ કદાપી પ્રાપ્તિ પ્રભાવિત થતું નથી. એટલે કે એનો ત્યાં મિલિટરી તરીકે એનો સ્વધર્મ નિભાવે છે, પોતાનું નિયત કર્મ કરે છે, પોતાનું કર્તવ્ય કર્મ કરે છે, એમાં એને કોઈ જાતનો પાપ લાગતો નથી. પણ હવે એ જ મિલિટરી પર્સન માની લ્યો યુદ્ધ પૂરું થયું, અહીંયા પાછો આવ્યો, એને પરમવીર ચક્ર બી મળ્યું, અને હવે એક દિવસ શું થાય છે, એના બાજુમાં જે પાડોશી છે ને એને કંઈક પોતે ઈજા પહોંચાડે છે જાણી જોઈને. તો ડેફિનેટલી આ એનું સ્વધર્મ નથી, આ એનું કર્તવ્ય કર્મ નથી, આ એનું નિયત કર્મ બી નથી. આના માટે ડેફિનેટલી એને સજા થવાની જ છે. એટલે કે પોતાનો સ્વધર્મ નિભાવતા નિભાવતા આપણે જે કાંઈ પણ કર્મ કરીએ છીએ, જાણતા અજાણતા કાંઈ પણ એવું થાય પણ એ પાપથી આપણને અડી શકતું નથી અને પાપથી આપણે પ્રભાવિત બી થતું નથી. હવે અહીંયા જે ભગવાન શ્રી કૃષ્ણે જે પહેલી 3 ચીજ સમજાવીને એના સંદર્ભમાં જે અહીંયા પિક્ચર આપ્યું છે ને એને પણ આપણે સમજી લઈએ.
કે જેમાં આપણને ભગવાન શ્રી કૃષ્ણ શું કહે છે, કોઈની કોપીકેટ નહીં કરવાની, આપણે ઈર્ષ્યા અને દંભ નહીં કરવાની, અને એ રીતે આપણે આપણો કર્મ છોડીને બીજાના કાર્યમાં પ્રવૃત્ત નહીં થવાનું, અને ભલે એમાં દોષ હોય તો પણ આપણે કરી રાખવાનું આપણું નિયત કર્મ, કર્તવ્ય કર્મ. જેમ કે માની લો અહીંયા બધાને આ બધા અલગ અલગ ટાઈપના પ્રાણીઓ છે. અહીંયા આ કાગડો છે, આ વાંદરો છે, આ પેંગ્વિન છે, હાથી છે, આપણે આ માછલી છે, આ કૂતરો છે, એવી રીતે બધા. હવે બધાને કોમ્પિટિશન કે ચાલો તમે ઝાડ ઉપર ચડી જાઓ, અને કે જે પેલા ચડશે એને પ્રાઇઝ મળશે. કાગડો તો શું છે, જે વાત પૂરી સાંભળે ન સાંભળે ત્યાં જ પોતે ઉડીને ફટાક દઈને ચડી જાય ઝાડ ઉપર. વાંદરો બિચારો ચાલો એ પણ જાય ફટાફટ ફટફટ ચડી જાય. પણ આ બિચારું પેંગ્વિન પાપા પગલી એક તો ભરતું હોય, ઝાડ સુધી પહોંચે ન પહોંચે ત્યાં સુધી તો કાગડો પહોંચી ગયો અને વાંદરો પહોંચી ગયો. અને હાથીનું કામ શું ઝાડ ઉપર ચડવાનું છે? એ ડેફિનેટલી બીજા કામ માટે બનેલો છે. એ હોઈ શકે આ ઝાડને આખું ઉખાડીને ફેંકી દે અને બીજી જગ્યાએ ઝાડને પહોંચાડી બી દે, તો એ એના કામ માટે લાયક છે. એના એ ગુણો છે. હાથીના ગુણો એ નથી કે એ ઝાડ ઉપર ચડી શકે. એ ગુણો કોના છે? તો કે આ વાંદરા અને કાગડાના ગુણો છે. અને બિચારી માછલી, એ તો બિચારી પાણીમાંથી બહાર નીકળે, ઝાડ ઉપર પહોંચવાની તો વાત શું, પાણીમાંથી બહાર નીકળે ને બિચારી મરી જાય. તો એ શું છે? પાણીમાં તરવા માટે બનેલી છે. એટલે કે બધાના અલગ અલગ ગુણો હોય, અલગ અલગ સ્વભાવ હોય, એ રીતે પોતે અલગ અલગ કાર્યમાં પ્રવૃત્ત થયેલા હોય, અને એ બીજાને કોપી કરવાની જરૂર નથી. આ શું માછલી, કાગડા અને વાંદરાની કોપી કરીને ઝાડ ઉપર ચડી શકે? બિચારી તો બહાર નીકળે માં મરી જાય ને. એટલે કે આ ભગવાન શ્રી કૃષ્ણ આ ચીજ બહુ સરસ મજાના આ શ્લોકમાં આપણને સમજાવે છે, જે એટલીસ્ટ આપણે જે કે ને નવી પેઢીઓ છે ને એ લોકોને આપણે સરસ રીતે આપણે સમજાવી શકીએ કે ભાઈ તું જો તારે શું તારા ગુણ છે, તું શેમાં એક્સપર્ટ છો, શેમાં તને કાબિલિયત છે, શેમાં તને ફાવટ છે, એ પ્રમાણે તારું લાઈન કેરિયર ને બધું ચૂઝ કર. એમની કે દેખા દેખી ઓલે આમ કર્યું અમારે આમ કરવું છે. હવે પછી ભગવાન શ્રી કૃષ્ણ આપણને 49મા શ્લોકમાં કહે છે કે જે આત્મ સંયમી તથા અનાસક્ત છે અને જે સર્વ ભૌતિક ભોગોની પરવા કરતો નથી, તે સંન્યાસના અભ્યાસ દ્વારા કર્મફળમાંથી મુક્તિની સર્વોચ્ચ સિદ્ધિ અવસ્થા પ્રાપ્ત કરે છે. એટલે કે આ શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને શું કહે છે કે જે એટલે કે આત્મા જ્ઞાન, દિવ્ય જ્ઞાન, આધ્યાત્મિક જ્ઞાન ને બધું જેણે કેળવેલું છે અને એમાં પ્રવૃત્ત થયેલો છે. અને અનાસક્ત એટલે કે શેમાં? તો કે ભાઈ આ ભૌતિક દુનિયાના મોહ માયાના આકર્ષણમાં અનાસક્ત થયેલો છે. અને આવી રીતે પણ એ શું છે? સર્વ ભૌતિક ભોગોની પરવા કરતો નથી. એટલે કે કમ વોટ મે, પ્રોબ્લેમ આવે, ડિફિકલ્ટી આવે, કઈ પણ આવે, એની કઈ પરવા કરતો નથી. ભગવાન શ્રી કૃષ્ણ ઉપર એને વિશ્વાસ છે. એ બધાના હિતેચ્છુ છે અને બધાનું સારું જ કરવાના છે. તે સંન્યાસના અભ્યાસ દ્વારા, એટલે કે આવી રીતે શું છે? આ જેનો સંન્યાસ છે, આ જેનું આપણે પોતે ત્યાગમય જીવન છે, દ્વારા કર્મફળમાંથી મુક્તિની સર્વોચ્ચ, એટલે કે જે પોતે કર્મ કરે છે એ કર્મફળમાંથી પણ એને કોઈ આકાંક્ષા નથી જરાય કે આ ફળ મળી જાય કે ઓલું ફળ મળી જાય, આવી રીતે મળી જાય, ત્યારે મળી જાય, જલ્દી મળી જાય, મોડું મળી જાય, કાંઈ નહીં. જે કાંઈ પણ ફળ મળે છે એ પણ ભગવાનને અર્પિત કરે છે. એટલે કે આવી રીતે ભગવાન શ્રી કૃષ્ણ શું કહે છે કે મુક્તિની સર્વોચ્ચ સિદ્ધિ, એટલે કે એઝ ગુડ એઝ આ સંસારમાં જીવન જીવતા જીવતા જ્યાં સુધી દેહ છે પોતે કાર્યમાં પ્રવૃત્ત છે, પણ આવી ભાવનાથી પોતે પ્રવૃત્ત છે, તો એ આપણે ઓલરેડી એને મુક્તિ મળી ગઈ છે. આપણે સર્વોચ્ચ સિદ્ધિ અવસ્થા પ્રાપ્ત કરે છે. એટલે કે આ જીવનમાં રહીને પણ એ પોતાની મુક્તિની અવસ્થા જેવું આનંદમય જીવન જીવી શકે છે. આપણે આમ ભગવાન શ્રી કૃષ્ણ આપણને સમજાવે છે. એટલે કે અહીંયા છે ને આપણે જેમ સ્ટાર્ટિંગમાં જાણ્યા ને, આ જે ત્યાગમય જીવન કેવી રીતે જીવવું એ સમજાવવા માટે ભગવાન શ્રી કૃષ્ણ જેમ આપણને ફ્લાઇટ જર્નીનો એક્ઝામ્પલ આપ્યો, અત્યાર સુધી આપણું ફ્લાઇટ અત્યારે રનવે ઉપર ચાલતું હતું, કર્મયોગ આપણને સરસ રીતે સમજાવ્યો, નિષ્કામ કર્મ કેવી રીતે કરવો એ પણ આ શ્લોકમાં આપણને સમજાયું કે કર્મફળના માંથી મુક્તિ મેળવવા. એટલે કે ફ્લાઇટે હવે ટેક ઓફ કરી લીધું છે અને સારી એવી હાઇટ અને સ્પીડ બી ગેઇન કરવા જઈ રહ્યું છે. એટલે કે હવે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ એમાં જ્ઞાન યોગ એડ કરશે. એટલે કે પછી આપણને કહે છે 54મા શ્લોકમાં આ પ્રમાણે જે દિવ્ય અવસ્થામાં રહેલો છે, એટલે કે આપણું ફ્લાઇટ અત્યારે એકદમ સરસ મજાની હાઇટની બધા ઉપર પહોંચી ગયું છે. એટલે કે આવી રીતે આપણે દિવ્ય અવસ્થામાં આધ્યાત્મિક જીવન જીવી રહ્યા છીએ, તે તરત જ પરમ બ્રહ્મની અનુભૂતિ કરે છે અને પૂર્ણપણે આનંદમય બને છે. એટલે કે સંપૂર્ણ રીતે એને સુખ અને શાંતિ મળે છે. આ જ એનું ત્યાગમય જીવન છે, સંન્યાસમય જીવન છે. એમ નહીં કે બી એને બધું છોડી છાડીને બીજે જવાનું છે. તે કદાપી શોક કરતો નથી કે કશાયની કામના પણ કરતો નથી. શેનો શોક કરે? તો પોતે આત્માની સાથે એને સુખ અને આનંદ મળે છે, તો પછી એને શોક જ શું ઈચ્છિત ન રહ્યો? કોઈ શોક જ ન હોય એના જીવનમાં. અને કશાયની કામના પણ કરતો, ભગવાન મળી ગયા એને તો. આત્મા સાથે પોતે પરાયણ છે, તો પછી એનાથી વધારે ઉચ્ચતર એને શું જોવે?
એટલે કોઈને મળવાની કોઈની ઈચ્છા રહેતી નથી. તો પછી તે જીવ માત્ર પર સંભાવ રાખે છે. એટલે કે આવી રીતે જ્યારે દિવ્ય જ્ઞાનમાં હોય છે ત્યારે બધામાં એક જ ચીજ જોવે છે. એટલે શેનો વાસ જોવે છે? પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરના અંશરૂપી આત્માનો વાસ જોવે છે. અને આવી રીતે બધા જીવ એટલે કે મનુષ્ય પ્રત્યેની કાળો ઊંચો નાટો ગોરો પુરુષ સ્ત્રી જાતિમાં તો ડિફરન્સ જોતો જ નથી, પણ બાકી બધા પણ જે પ્રાણીઓ બધા જે છે જળચર પ્રાણીઓ કે પશુઓ કે પક્ષીઓ બધામાં એક જ આત્માનો વાસ જોવે છે. અને તે અવસ્થામાં તે મારી શુદ્ધ ભક્તિ પામે છે. એટલે કે હવે જયારે આપણું ફ્લાઇટ એકદમ સરસ મજાનું હાઇટ અને સ્પીડ ગેઇન કરી લીધેલું છે, એકદમ ક્રુઝિંગ સ્પીડ ઉપર ચાલે છે, ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ હવે આપણને ભક્તિ યોગનું આપણને સમજાવે છે. પહેલા આપણને આખું સરસ રીતે કર્મયોગ સમજાવ્યો, પછી આપણને જ્ઞાન યોગ સમજાવ્યો કે આવી રીતે જ્ઞાનમાં આપણે આપણી સ્થિતિ કેવી હોય છે. અને આવી રીતે જયારે આપણે જ્ઞાનમાં પ્રવૃત્ત હોઈએ છીએ, આપણી લાઈફમાં કર્મ તો ક્યારેય છોડવાનું નથી, ત્યારે આપણે ભગવાનની શુદ્ધ ભક્તિ પામી શકીએ છીએ. એટલે કે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ આપણને ભક્તિ યોગ વિશે આપણને સમજાવે છે કે ક્યારે આપણે ભગવાનની આવી શુદ્ધ ભક્તિ એટલે કે કોઈ જાતની કોઈ મિશ્રિત એમાં કાંઈ નથી, અને આ દિવ્ય ભક્તિ આપણે અને શુદ્ધ ભક્તિ આપણે ભગવાનની પ્રાપ્ત કરી શકીએ છીએ. પછી હવે 55મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને વૈકુંઠ ધામ લઈ જશે. તો મને કેવળ ભક્તિ દ્વારા જ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર તરીકે મૂળ રૂપે જાણી શકાય છે. જે આપણે આગલા બધા અધ્યાયમાં બી જાણી ગયા છીએ કે ભગવાનને પ્રાપ્ત કરવાની એકમાત્ર તરકીબ છે કે આપણે ભગવાનની ભક્તિમાં સંલગ્ન થવાનું છે. અને આવી ભક્તિ વડે જ્યારે મનુષ્ય મારી પૂર્ણ ચેતનામાં હોય છે ત્યારે તે વૈકુંઠ જગતમાં પ્રવેશ કરી શકે છે. એટલે ભગવાન શ્રી કૃષ્ણ આપણને પોતાના વૈકુંઠ ધામમાં પહોંચાડીને ગયા, એટલે કે પોતાના આપણે કૃષ્ણધામમાં આપણને લઈ ગયા. અત્યારે અહીંયા આપણને આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ બધું ચીજ અહીંયા સમજાવે છે કે આવી રીતે ત્યાગમય અને આવી રીતે આપણું સંન્યાસ જીવન આપણે જીવીએ તો ડેફિનેટલી આપણે ભગવાન શ્રી કૃષ્ણના ધામ વૈકુંઠ ધામ સુધી આપણે પહોંચી શકીએ છીએ. અને જે આપણું સાચું ધામ છે, જે આપણું પરમાનન્ટ ઘર છે, ત્યાં આપણે ફરીથી એમનો આપણે સહવાસ ભોગવી શકીએ છીએ અને એમના સાનિધ્યમાં આપણે રહી શકીએ છીએ. આવી રીતે જયારે ભગવાનની ભક્તિમાં એમાં પ્રવૃત્ત થઈએ, નિષ્કામ કર્મયોગ આપણે કરતા રહીએ અને આવી રીતે આપણે આધ્યાત્મિક જ્ઞાનમાં સ્થિત હોઈએ ત્યારે. હવે ભગવાન શ્રી કૃષ્ણ આ બધું સમજાવ્યા પછી અહીંયા આપણને કહેશે હવે કે જે આ લોકો નથી માનતા એની શું અવસ્થા થાય છે. જો તું મારામાં ભાવના ભાવિત થઈશ આ બધી ચીજ પ્રમાણે સમજીને, તો તું મારી કૃપાથી બધા જીવનના સર્વ વિઘ્નોને ઓળંગી જઈશ. આપણને જીવનમાં પ્રોબ્લેમ આવશે એવું નથી કે નહીં આવે, પ્રોબ્લેમ આવશે, ડિફિકલ્ટી આવશે, પણ જ્યારે આવી રીતે આપણે ભગવાન ઉપર વિશ્વાસ રાખ્યો હશે, ભગવાન ઉપર શ્રદ્ધા રાખી હશે, ત્યારે જે કાંઈ પણ વિઘ્નો, પ્રોબ્લેમ, ડિફિકલ્ટી, પ્રોબ્લેમ્સ આવશે ને બધા આપણને એ જ એમની કૃપા દ્વારા આપણને પાર પડાવશે. આપણે આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને અહીંયા કહે છે કે જ્યારે આવી રીતે આપણે ભગવાનમાં આટલી શ્રદ્ધા, વિશ્વાસ અને આસ્થા ધરાવશું ત્યારે, અને જો ન કરીએ તો, પરંતુ જો મિથ્યા અહંકાર વશ, એટલે આવી ગયો ને અહંકાર, ફોલ્સ ઈગો, હું કરતા છું, હું મારું છે, આમ મેં કર્યું, આમ કર્યું, આવું બધું જયારે કરશું નષ્ટ થવાના છે. અહંકાર વસ્તુ આવી ચેતનામાં કાર્ય કરીશ નહીં અને મારી વાત સાંભળીશ નહીં તો તું નષ્ટ થઈશ, એટલે કે આપણો નાશ થશે. હવે નાશ કેવી રીતે થશે, નાશ થઈને પણ આપણે જાશું ક્યાં, તો એ પણ ભગવાન શ્રી કૃષ્ણ આપણને સમજાવે છે. એની પહેલા આપણે સમજી લઈએ આપણી સરસ એક પુણ્ય આત્મા આપણે શ્રીલા પ્રભુપાદજી કે જેમને પોતાના જીવનના 30 થી 40 વર્ષો આ કૃષ્ણ ભાવના પરાયણને પ્રસાર અને પ્રચારમાં સરસ મજાની પ્રવૃત્તિમાં પોતે પ્રવૃત્ત રહ્યા અને આવી રીતે પોતે ભગવાનના ધામ સુધી આપણે પહોંચી શક્યા. હવે જે લોકો આ બધી ચીજ સમજતા નથી, જે પ્રમાણે ભગવાન શ્રી કૃષ્ણ અહીંયા કહે છે નષ્ટ થાય છે, નષ્ટ કેવી રીતે થાય છે એ પણ ભગવાન શ્રી કૃષ્ણ હવે આપણને 61મા શ્લોકમાં કહે છે. હે અર્જુન, પરમેશ્વર જીવ માત્રના હૃદયમાં વસે છે. એટલે કે ભગવાન શ્રી કૃષ્ણ બધું જોઈ રહ્યા છે. આપણે જે કાંઈ પણ કરીએ છીએ, જે કાંઈ પણ વિચારીએ છીએ, જે કાંઈ પણ બોલીએ છીએ, જે કાંઈ પણ વ્યવહાર કરીએ છીએ, બધું ચીજ એમને જ્ઞાન છે. કોઈ પણ ચીજ એમના આપણે એનાથી છૂપું નથી રાખી શકતા, કારણ કે આપણા હૃદયમાં જ બેઠેલા છે. અને આવી રીતે જો આપણે કોઈ પ્રવૃત્તિમાં પ્રવૃત્ત થયેલા હોય તો એ ભગવાન શ્રી કૃષ્ણ આપણને ફરીથી યાદ દેવડાવે છે કે મારાથી કાંઈ છૂપું નથી, બધું મને યાદ છે, તું કેવી રીતે વર્તો, તું કેવી રીતે બધું કર્યો. એટલે કે હૃદયમાં વસે છે અને એના ફળ સ્વરૂપે શું જે નષ્ટ કરવાનું છે સમજાવે છે. ભૌતિક શક્તિના બનેલા યંત્ર પર આરૂઢ થયેલા સર્વ જીવોને પોતાની માયાથી ભ્રમણ કરાવી રહ્યા છે. એટલે કે ભગવાન શ્રી કૃષ્ણ ફરીને ફરીથી આપણને એ ચક્કરમાં નાખ્યા કરે છે, મૃત્યુલોકમાં જન્મ મૃત્યુ જરા વ્યાધિના ચક્કરમાં. અને આપણે બે રીતે સમજી શકીએ, જે પ્રમાણે આ ભૌતિક પ્રકૃતિના બનેલા યંત્ર ઉપર આરૂઢ થયેલા જે સમજાવે છે
એક તો શું આપણે એક ઓલો જાયન્ટ વ્હીલ હોય ને, જાયન્ટ વ્હીલમાં શું આપણે એક આખો ગોળ ગોળ ફરતો, એટલે કે ઉપર જાય નીચે જાય, ઉપર જાય નીચે જાય, એટલે કે એવી રીતે પણ માની લો આવી રીતે આપણે ભગવાનની ભક્તિમાં એમાં પ્રવૃત્ત ન થયેલા હોઈએ તો આપણે પણ શું છે આ મૃત્યુલોકમાં વારે ઘડીએ ઉપર નીચે ચક્કર ફર્યા જ કરવું પડે છે. ઘણી આપણને નીચલી યોની મળે, ઘણી વાર ક્યારેક મનુષ્ય જીવન મળે, બરબાદ કરી નાખ્યું મનુષ્ય જીવન, પાછા નીચલી યોની, પાછી એનાથી નીચલી યોની, એવી રીતે આપણે ગોળ ગોળ એવી રીતે જાયન્ટ વ્હીલની જેમ ફરતા રહીએ. અને બીજું રીતે એ રીતે કે જ્યારે આપણે આ પ્રકૃતિમાં આવ્યા છીએ, એટલે કે ત્રિગુણી માયાના સંદર્ભમાં આપણે આવી જઈએ છીએ, ત્યારે જેમ આપણે પેલું ગ્રાઇન્ડર અથવા મિક્સી હોય ને, આપણે બટન દબાવીએ અને એમાં ત્રિપાખી હોય આપણે બ્લેડ, આપણે તમે જોજો તો આ પણ જે ત્રિગુણી માયા છે 3 ગુણી છે, આપણે કે એમાં પણ 3 ટાઈપના આવા બ્લેડ બનેલા છે અને એ ચક્કીમાં આપણે ગોળ ગોળ પીસાઈએ રહીએ છીએ આપણે. એટલે કે એક તો ઉપર નીચે બી અને ગોળ ગોળ બંને રીતે આપણે આ ભગવાન શ્રી કૃષ્ણ શું કે છે એ પ્રમાણે માયાથી ભ્રમણ કરાવી રહ્યા છે. આવી આપણું જીવન થાય છે જ્યારે આપણે આવી ભગવાનની વિશ્વાસ નથી ધરાવતા, ભગવાનની ભક્તિમાં આપણે નથી પ્રવૃત્ત થતા. અત્યારે હવે આ બધું જ્ઞાન આપીને હવે ભગવાન શ્રી કૃષ્ણ 63મા શ્લોકમાં કહે છે આ પ્રમાણે મેં તને ગુહ્યતમ જ્ઞાન વિશે સમજૂતી આપી. એટલે કે જે આપણું આધ્યાત્મિક જ્ઞાન છે, ગુહ્યતમ એટલે બહુ સિક્રેટ જ્ઞાન છે, બધાને નથી મળતું. આ બહુ નસીબદાર આપણે કહી શકીએ કે જેને આ બધું જ્ઞાન પ્રાપ્ત થઈ શકે છે. અને ગુહ્ય જ્ઞાન વિશે સમજૂતી આપી છે. આ વિશે પૂરું મનન કર અને પછી તારી જેવી ઈચ્છા હોય તેમ કર. તો આ પણ એક ગુરુના છે ને બહુ સરસ મજાના લક્ષણ છે. આપણે આ બધું જ્ઞાન ભગવાન શ્રી કૃષ્ણ ગુરુ તરીકે જ્યારે અર્જુનને આપે છે અને પછી એને શું કે છે, મેં તને બધું જ્ઞાન આપી દીધું, સમજણ આપી દીધી, હવે તારા જે મરજીમાં આવે તું કર. એટલે કે કોઈ જાતનું ફોર્સ નહીં, કોઈ જાતનું કમ્પલ્સન નહીં, કોઈ જાતનું બાઇન્ડિંગ નહીં. તો આ જ રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહેવા પ્રમાણે આપણે પણ આ બધું જ્ઞાન મેળવીને આપણે એ રીતે આપણે ભગવાનની ભક્તિમાં પ્રવૃત્ત થવું જોઈએ, જો આપણે એ સમજી શકીએ તો. જે પ્રમાણે ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને કહે છે તારી ઈચ્છા પ્રમાણે તું વર્ત. હવે આગળ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે 66મા શ્લોકમાં, સર્વ પ્રકારના ધર્મોનો ત્યાગ કર અને મારી શરણમાં આવી જા. હવે આ અર્જુનને શું કામે કહે છે કે આપણે જેમ આપણે માની લો ઘરમાં કોઈ મહેમાન આવ્યા હોય અને આપણે શું હવે કે ચાલો હવે ઉભા થઈએ, હવે નીકળીએ, એટલે કે શું બહાર જતા બી આવજો આવો ટાટા કરવામાં હજી બીજી 10, 12, 15 મિનિટ વહી જાય ને. એવી જ રીતે પણ અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ બધું જ્ઞાન આપી દીધું, સમજાવી દીધું. હવે એને ફરીથી આપણે જેમ કે ને કે કન્ક્લુડિંગ નોટ, એટલે કે ઉપસંહાર રૂપે કે છે કે ભાઈ તારે કોઈ ચિંતા કરવાની જરૂર નથી, તું મારા શરણમાં આવે. બધા ધર્મોને થાય, એટલે કે શું ત્યારે એવું કોઈ ધર્મ નહોતો કે ભાઈ હિન્દુ, મુસ્લિમ, ક્રિશ્ચિયન, બધા ધર્મોનો ત્યાગ કરવાનો મતલબ શું કે ભાઈ જે કાંઈ પણ તારી સ્થિતિ હોય, જે કાંઈ પણ તું સિચ્યુએશનમાં હોય, જે કાંઈ પણ તું તારો વર્ણ હોય, એટલે કે આ બ્રાહ્મણ હોય, ક્ષત્રિય, વૈશ્ય, શૂદ્ર, આ બધા આપણે એ પ્રમાણે ધર્મ થઈ ગયા અને એ પ્રમાણે કાર્યમાં પ્રવૃત્ત થઈ ગયા. પોતાનો નિયત ધર્મ અથવા તો નિયત કર્મ અથવા તો સ્વધર્મ જે પ્રમાણે આપણે કહીએ, આ બધા ધર્મોનો ત્યાગ કર. એટલે કે ગમે તે લેવલ, ગમે તે સિચ્યુએશન, ગમે તે પરિસ્થિતિમાં તું હો, એની કોઈ ચીજ તારી જરાય પરવા કરવાની જરૂર નથી. મારા શરણમાં આવી જા. અને જ્યારે તું મારા શરણમાં આવીશ ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે હું તારો સર્વ પાપોમાંથી ઉદ્ધાર કરીશ. એટલે કે જે કાંઈ પણ તારા જાણતા અજાણતા પાપ થયેલા હશે, તો જો તમારી શરણાગતિ લીધેલી હશે, સાચા હૃદયપૂર્વક, સાચા પ્રેમપૂર્વક, લાગણીપૂર્વક, મારામાં આસ્થા રાખીને, શ્રદ્ધા રાખીને, તો તારા બધા પાપોમાંથી હું તારો ઉદ્ધાર કરીશ અને ડરીશ નહીં. એટલે કે તારે કોઈ પણ ચીજનો ડર બી રાખવાની જરૂર નથી. આ પણ એક બહુ સરસ મજાનો શ્લોક છે. આમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને સંપૂર્ણ રીતે કહે છે કે જો આવી ભાવથી આપણે જ્યારે ભગવાન શ્રી કૃષ્ણની શરણાગતિ લઈએ ને, આપણે ચિંતા કરવાની જરૂર નથી. મનુષ્ય જીવન મળ્યો છે, કંઈક ને કંઈક પાપ કર્યા જ હશે આપણે, તો જ મળ્યો છે, અને ડેફિનેટલી કંઈક પુણ્ય બી કર્યા હશે તો જ મળ્યો છે આપણને મનુષ્ય જીવન. કારણ કે આ ડબલ એજેડ સ્વોર્ડ છે, એટલે કે બે ધારી તલવાર છે આપણે. એટલે કે આપણે બધાથી પાપોમાંથી પણ આપણે મુક્ત થઈ શકીએ જ્યારે આવી રીતે ભાવથી આપણે શરણાગતિ લઈએ ત્યારે આપણે. હવે પછી 68 અને 69માં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે જે મનુષ્ય ભક્તોને આ પરમ રહસ્ય બતાવે છે, એટલે કે આ જ્ઞાનનો પ્રચાર અને પ્રસાર કરે છે, તે શુદ્ધ ભક્તિ પ્રાપ્ત કરે છે. એટલે કે એ ભગવાનની શુદ્ધ ભક્તિ લોકોને પ્રાપ્ત થઈ શકે છે, જેમ આપણને આગલા અધ્યાયમાં બી, આગલા શ્લોકમાં બી બતાવ્યું કે ક્યારે શુદ્ધ ભક્તિ પ્રાપ્ત થાય છે. તો આ પણ એક આપણે વન ઓફ ધ રસ્તો કહી શકીએ કે જે લોકો આવા પ્રચાર અને પ્રસારમાં પ્રવૃત્ત થયેલા હોય છે, એ લોકોને પણ આવી શુદ્ધ ભક્તિ પ્રાપ્ત થાય છે અને અંતે તે મારી પાસે પાછો આવશે. એટલે કે ભગવાન શ્રી કૃષ્ણનું ધામ કન્ફર્મ થઈ ગયું. આપણે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ પોતે કહે છે, એમાં લેશ માત્ર શંકાને સ્થાન નથી, કોઈ પણ જાતનો ડાઉટ નથી, કિંતુ પરંતુ નથી. જે લોકો આવા પ્રચાર અને પ્રસારમાં પ્રવૃત્ત થયેલા હશે
એ લોકોને ભગવાનનું ધામ નિશ્ચિત થઈ જાય છે. અને હજી 69માં શ્લોકમાં કહે છે, આ જગતમાં તેના કરતા, એટલે કોના કરતા, જે આ બધો જ્ઞાન બીજા લોકોને પ્રસાર અને પ્રચારમાં પ્રવૃત્ત થયેલા હોય છે અથવા બતાવે છે. અન્ય કોઈ સેવક મને વધારે પ્રિય નથી. એટલે કે આ બધા ભગવાનના સેવક તરીકે છે અને કદી વધારે પ્રિય થશે પણ નહીં. એટલે કે એક ભગવાન શ્રી કૃષ્ણ ઓર વધારાનું સર્ટિફિકેટની સાથે આપણે કહીએ ને મેડલ બી મળે છે, એવી ટાઈપનું આ ભગવાન શ્રી કૃષ્ણ આપે છે. તો આવા જ એક આપણે પ્રચારક અને પ્રસારક છે અહીંયા શ્રીલા પ્રભુપાદજી, જેના આપણે કહી શકીએ કે એની કૃપા દ્વારા, એમના આપણે આશીર્વાદ દ્વારા આપણે સરસ મજાનો આપણે આ યજ્ઞ સંપન્ન કરવા જઈ રહ્યા છીએ અને એમની કૃપાથી આપણે આગળ વધી રહ્યા છીએ. એમણે પણ પોતાના જીવનના 30-40 વર્ષો બહુ સરસ મજાની ઇસ્કોનને આપણે સ્થાપક આચાર્ય બી છે ઇસ્કોનના, એટલે કે ઇન્ટરનેશનલ સોસાયટી ફોર કૃષ્ણા કોન્શિયસનેસના, અને સ્થાપક આચાર્ય તરીકે એમણે દેશ અને દુનિયા, એટલે કે આપણા ભારત દેશમાં પણ નહીં પણ આખા દુનિયામાં પણ બહુ સારો એવો પ્રચાર અને પ્રસાર કરેલો છે અને ભગવાનના ધામની પ્રમાણે પામ્યા છે. હવે ભગવાન શ્રી કૃષ્ણ આ બધાને પણ સર્ટિફિકેટ આપશે. એટલે કે અહીંયા 70માં શ્લોકમાં કહે છે, અને હું જાહેર કરું છું કે જે મનુષ્ય આપણા સંવાદનું અધ્યયન કરી રહ્યા છે, ડેફિનેટલી આપણે બધા અત્યારે અધ્યયન કરી રહ્યા છીએ, આપણે તે પોતાની બુદ્ધિથી મારી પૂજા કરે છે. એટલે કે આ રીતે આપણે જ્ઞાન યોગ પણ એમાં આવી ગયો કે આવી રીતે આપણે જ્ઞાનને સમજવાની કોશિશ કરીએ છીએ આપણે, અને જ્ઞાનને આપણે સમજીને આપણે એનું આચરણ કરવાની આપણે કોશિશ કરી રહ્યા છીએ સાંભળીને અત્યારે. એટલે કે આ રીતે સાંભળીને આપણે જ્ઞાનમાં આપણે વર્ધન કરીએ છીએ, આપણે સંવર્ધન કરીએ છીએ. તો એ પણ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે મારી ભક્તિ બુદ્ધિથી મારી પૂજા કરે છે. તો આ પણ એક આપણા બધા માટે, શ્રોતાજનો માટે એક ટાઈપનું સર્ટિફિકેટ જ છે. હવે હજી ભગવાન શ્રી કૃષ્ણ 71માં શ્લોકમાં આપણને કહે છે, અને જે મનુષ્ય શ્રદ્ધાપૂર્વક તથા દ્વેષ રહી થઈને આ સાંભળે છે, આ બધા પણ અત્યારે સરસ રીતે સાંભળી રહ્યા છો, શ્રદ્ધાપૂર્વક, દ્વેષ રહિત, એટલે કે કોઈ જાતનું મનમાં ભગવાન શ્રી કૃષ્ણ પ્રત્યે કોઈ દ્વેષ નથી, પણ સંપૂર્ણ રીતે પ્રેમ, આસ્થા અને લાગણી છે, તે સર્વ પાપમાંથી મુક્ત થાય છે. એટલે કે આ બધા પણ આપણે પાપમાંથી મુક્ત થઈ શકીએ છીએ અને આવી રીતે પાપમાંથી મુક્ત થશું. અને પુણ્ય આત્માઓના શુભ લોકોને પ્રાપ્ત થાય છે. એટલે કે આપણને પણ ઉચ્ચતર લોક તરફ આપણની ગતિ જે છે એ રીતે આપણે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે ત્યાં જઈને આપણું નિવાસ સ્થાન આપણે ત્યાં રહી શકીએ છીએ. આપણે કહી શકીએ આપણા માટે એક સર્ટિફિકેટ છે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ દ્વારા આપણને મળે છે. આ બધા ડેફિનેટલી ક્વિઝને સોલ્વ કરશો જ એ સર્ટિફિકેટ તો મળવાનું જ છે, પણ અહીંયા તો ભગવાન શ્રી કૃષ્ણ આપણને સર્ટિફિકેટ આપી દે છે કે જે લોકો આ બધા આવી રીતે સાંભળે છે અથવા એનું અધ્યયન કરે છે, તો એ લોકો પણ મારી સાથે આ કે ઉચ્ચતર લોકોમાં જાય છે અને એવી રીતે ભગવાનને પ્રાપ્ત કરી શકે છે. પછી હવે 73માં શ્લોકમાં ભગવાન અર્જુન જવાબ આપે છે, જે પ્રમાણે આગલા શ્લોકમાં ભગવાને કીધું ને, હવે તું એનું મનન કર અને જેવી તારી ઈચ્છા હોય એ પ્રમાણે તું વર્ત. એટલે કે ભગવાન શ્રી કૃષ્ણના એ સંદર્ભના રૂપમાં અહીંયા અર્જુન કહે છે, અર્જુને કહ્યું, હે કૃષ્ણ, હે અચ્યુત, હવે મારો મોહ દૂર થઈ ગયો છે. એટલે કે શું? હવે પહેલો અધ્યાય યાદ કરો, જ્યારે પહેલા અધ્યાયમાં અર્જુન પ્રમાણે બધું કહે છે અને પછી બીજા અધ્યાયના 7મા શ્લોકમાં જ્યારે શરણાગતિ લે છે ત્યારે શું પોતે મોહિત હતો. શેનાથી મોહિત હતો? તો કેવી કરુણાથી, આનંદ નથી, આ બધી ચીજોથી મોહિત થઈ ગયો હતો કે હું આ શું કામે યુદ્ધ લડું ને બધું પ્રમાણે. અને પછી શું કહે છે, આપની કૃપાથી મને મારી સ્મરણ શક્તિ પાછી મળી ગઈ છે. સ્મરણ શક્તિ એટલે કે શું? તો કે ભાઈ એ જે પોતે ક્ષત્રિય છે, પોતાનું સ્વધર્મ શું છે, પોતાનું કર્તવ્ય કર્મ શું છે, પોતાનું નિયત કર્મ શું છે, એને યાદ આવી જાય છે. કારણ કે પેલા અધ્યાયમાં એની સ્થિતિ શું હતી? શું કે છે, હવે આ જગ્યાએ મારી ઉપર વધારે ઊભું રહી શકાય એમ નથી, મારી ચામડી બળી રહી છે, આંખોમાંથી આંસુ નીકળે છે, મોઢું સુકાઈ રહ્યું છે, હાથમાં રૂવાટા ઉભા રહ્યા છે, થઈ ગયા છે, ગાંડીઓ હાથમાંથી સરકી ગયું છે, અને એવી રીતે ત્યાં રથના પાછલા સીટ ઉપર બેસી જાય છે અને કે છે હવે મારાથી યુદ્ધ નહીં લડાય. એટલે કે પોતે પોતાની ક્ષત્રિય પણ ત્યાં તો પોતે ભૂલી ગયો હતો. એટલા જ માટે ભગવાન શ્રી કૃષ્ણ શું કહે છે, આવી નિર્બળતા, આવી દુર્બળતા અને આવી નપુંસકતા તારામાં ક્યાંથી આવી? એ નિર્બળતા, દુર્બળતા અને નપુંસકતા શેની હતી? તો કે હૃદયની નિર્બળતા હતી, હૃદયની દુર્બળતા હતી. અને નપુંસકતા એટલે કે શું કે શારીરિક નપુંસકતા નહીં, પણ પોતાના સ્વધર્મની નપુંસકતા એનામાં હતી. એટલે કે આ બધું ત્યારે પોતે ભૂલી ગયો હતો. એટલે અહીંયા કે છે મારી સ્મરણ શક્તિ પાછી મળી ગઈ છે. હવે હું સંશય રહિત, એટલે કોઈ પણ મને હવે ડાઉટ કે કાંઈ નથી, અને દ્રઢ એટલે કે દ્રઢ નિશ્ચયપૂર્વક જે ક્ષત્રિયોના ગુણ છે અને આપના આદેશ પ્રમાણે કર્મ કરવા તૈયાર છે. એટલે કે હવે આપે જે મને આદેશ આપ્યો છે ને, આપની એ ઈચ્છા છે ને, એટલે કે ભગવાનના સૂચવેલા કર્મ ઉપર પોતાના સ્વધર્મ નિભાવીને નિયત કર્મ ઉપર પોતે કર્મ કરવા તૈયાર થઈ રહ્યું છે. તો આવી રીતે જયારે આપણે પણ કર્મ કરીએ, ભગવાનના રસ્તા ઉપર ચાલીએ, આપણે ભગવાને સૂચવેલા માર્ગ ઉપર ચાલીએ અને એ રીતે આપણું સ્વધર્મ અને નિયત કર્મ કરીએ,
તો આપણો પણ ઉદ્ધાર થાય, જે પ્રમાણે અર્જુન અથવા પાંડવોનો ઉદ્ધાર થયો. ભગવાન શ્રી કૃષ્ણ આપણે કહીએ ને કે ભાઈ સારથી તો એના રથના ભર્યા હતા, પણ એકચ્યુઅલમાં તો છે ને આખા પાંડવોની અથવા અર્જુનની આખી જીવાદોરી એના હાથમાં પોતે લઈને ભગવાન શ્રી કૃષ્ણે આખું મહાભારતનું યુદ્ધ જીતાવ્યું. આમ ભગવાન અર્જુન કહે છે, પોતાનો જવાબ આપે છે. હવે સંજય કહે છે, આ બધું ચીજ અર્જુનના જવાબને સાંભળ્યા પછી 74, 75 અને 76માં શ્લોકમાં સંજય શું કહે છે જોઈએ. સંજય કહ્યું, આ પ્રમાણે મેં કૃષ્ણ તથા અર્જુન બંને મહાપુરુષોનો સંવાદ સાંભળ્યો. ડેફિનેટલી આપણે આ ભગવદ્ ગીતા શું છે, સ્ટાર્ટિંગમાં જાણ્યું તો આપણે ભગવાનના મુખેથી નીકળેલી ગીત છે, એટલે સંવાદ રૂપે છે. આપણે એક ભગવાન બોલે છે, અર્જુન સાંભળે છે, અર્જુન પ્રશ્ન કરે છે, ભગવાન શ્રી કૃષ્ણનો જવાબ આપે છે, એટલે કે સંવાદ એટલે કે ડાયલોગ રૂપી છે. અને આ સંદેશ એટલો અદ્ભુત છે કે મારા શરીરે રોમાંચ થાય છે. એટલે કે આમ સંજય વર્ણવે છે પોતાના શબ્દો દ્વારા. અને આ સંજયના શબ્દો બી છે ને બહુ મહત્વના શબ્દો છે. આપણે જેમ આપણે કહીએ ને કે એક એગ્રીમેન્ટ હોય ને, એગ્રીમેન્ટમાં જેમ કે ભગવાન શ્રી કૃષ્ણે પોતાના હસ્તાક્ષર મૂક્યા. બે પાર્ટી હોય ને કોઈ બી એગ્રીમેન્ટમાં, ફર્સ્ટ પાર્ટી ને સેકન્ડ પાર્ટી, એવી રીતે. તો ફર્સ્ટ પાર્ટી તરીકે ભગવાન શ્રી કૃષ્ણ પોતાના હસ્તાક્ષર મૂકે છે કે મેં આ તને ગુહ્યતમ જ્ઞાનની સમજૂતી આપી, હવે તું એનું મનન કર અને જેવી તારી ઈચ્છા હોય એમ કર. એટલે કે પોતાના હસ્તાક્ષર મૂક્યા. અને પછી અર્જુને આગલા શ્લોકમાં પોતાના હસ્તાક્ષર મૂક્યા કે ભાઈ આપે જે મને જ્ઞાન આપ્યું છે બધું સમજી ગયો છું, મારો મોહ દૂર થઈ ગયો છે, મારી સ્મરણ શક્તિ પાછી આવી ગઈ છે, અને હવે આપને સૂચવેલા માર્ગ ઉપર હું દ્રઢ નિશ્ચયપૂર્વક કર્મ કરવા તૈયાર છું. એટલે કે પોતાના હસ્તાક્ષર આપી દીધા. હવે જેમ એગ્રીમેન્ટમાં શું હોય, એક વિટનેસ પાર્ટ હોય અથવા એક સાક્ષી પાર્ટ હોય, તો અહીંયા સંજય જે છે ને એ વિટનેસ પાર્ટ અથવા સાક્ષી તરીકે પોતાના બી હસ્તાક્ષર મૂકે છે. અને એ શું કે છે કે હા, આ જે સંવાદ છે એ મેં સાંભળ્યો છે. ભગવાન શ્રી કૃષ્ણે આ કીધેલું છે, અર્જુને સાંભળ્યો છે, અને એ સાંભળીને હું પણ એટલો જ રોમાંચિત અથવા ખુશ થઈ ગયો છું. એટલે કે પોતે એડમિટ કરે છે અને પોતે પોતાની સાક્ષી પુરાવે છે. હવે જેમ કે વિટનેસ હોય, તો આજની તારીખમાં શું છે, વિટનેસે પણ પોતાનું આઈડેન્ટિફિકેશન પ્રૂફ આપવું પડે ને, કે ભાઈ નીચે લખવું પડે કે ભાઈ સન ઓફ, પોતાની ઉંમર, પોતાનું ઓક્યુપેશન, પોતાનું એડ્રેસ, પોતાનું પેન કાર્ડ, પોતાનું આધાર કાર્ડ, એવી રીતે. તો અહીંયા જે સંજય જે છે એ પણ પોતાના વિટનેસ તરીકે પોતાના બધા પુરાવા બી આપે છે કે એ કેવી રીતે સાંભળી શક્યો આ સંવાદ. એટલા માટે કે છે કે વ્યાસદેવની કૃપાથી મેં આ પરમ ગુહ્ય સંવાદ પ્રત્યક્ષપણે યોગેશ્વર કૃષ્ણના મુખેથી અર્જુનને કહેવામાં આવતો સાંભળ્યો છે. કારણ કે એ તો ત્યાં હસ્તિનાપુરમાં બેઠો હતો, યુદ્ધ તો અહીંયા કુરુક્ષેત્રના મેદાનમાં થતું હતું. તો કોઈ પૂછે કેવી રીતે સાંભળ્યું, વિટનેસને બી આવીને પૂછે. એટલે કે એ સાક્ષી કે છે કે ભાઈ મને વેદ વ્યાસની કૃપાથી જે દિવ્ય ચક્ષુ પ્રાપ્ત થયા હતા, એના દ્વારા મેં આ કૃષ્ણ ભગવાને બોલેલો સંવાદ, અર્જુને સાંભળેલો સંવાદ મેં સાંભળ્યો છે. અને એ પ્રમાણે કે છે કે ભાઈ હું એની સાક્ષી પુરાવું છું. હજી આગળ કે છે કે હે રાજા, એટલે કે હવે ધૃતરાષ્ટ્રને કે છે, જ્યારે હું કૃષ્ણ તથા અર્જુન વચ્ચે થયેલા અદ્ભુત તથા પવિત્ર સંવાદનું વારંવાર સ્મરણ કરું છું, ત્યારે પ્રતિ ક્ષણે હર્ષ વિભોર થઈ જાઉં છું. એટલે કે પોતે પણ યાદ કરે છે. એટલે કે એ રીતે ધૃતરાષ્ટ્ર મહારાજને કહે છે કે ભાઈ જ્યારે જ્યારે આ બધું આપણે કે ને રિકલેક્ટ કરું છું, એટલે કે વારંવાર સ્મરણ કરું છું, ત્યારે હું પણ હર્ષ વિભોર થઈ જાઉં છું. તો આજની તારીખમાં બી આપણે જોઈ શકીએ છીએ, જેમ કે અત્યારે આપણો 30મો બેચ છે અને 31મો બેચ આપણો ફરીથી 12 ડિસેમ્બરથી શરૂ થવાનો છે. તો ઘણા લોકો એમાં રિપીટર તરીકે જોડાય છે. જેમ કે અહીંયા મને દેખાય છે પ્રમાણે સ્ક્રીનમાં મોક્ષ માતાજી છે, અક્ષય પ્રભુજી છે, દક્ષા માતાજી છે, પછી આપણે ચિંતન પ્રભુજી છે, પછી આપણે લક્ષ્મીદાસ પ્રભુજી છે, સોહિની માતાજી છે. આ બધા આપણે રિપીટર તરીકે છે. તો આ લોકો પણ શું છે, એ લોકોને પણ એક શું છે, એક આનંદ થાય. આપણે આ ભગવાન શ્રી કૃષ્ણના ભગવદ્ ગીતાનું જે જ્ઞાન જે છે, જે ભગવાન શ્રી કૃષ્ણ અને અર્જુન વચ્ચેનું જે સંવાદ છે, આપણે જેટલી વાર ધ્યાનથી સાંભળીએ, જેટલી વાર આપણે મનન કરીએ, જેટલી વાર આપણે સ્મરણ કરીએ, યાદ કરીએ, આપણને પણ છે એક નવી ટાઈપનો આનંદ મળે, સાથે સાથે નવી ચીજ શીખવા મળે, નવી ચીજ જાણવા મળે. કારણ કે ઘણા લોકો આવી રીતે રિપીટર તરીકે 2, 5, 10 વાર સુધી આપણે કન્ટિન્યુઅસલી કોર્સ કરતા હોય છે. અને ઘણા લોકોએ તો પોતાનો નિયમ બનાવી લીધેલો હોય છે કે ભાઈ આ કોર્સ કરે જ જાવ છે, જ્યાં સુધી ચાલશે ને ત્યાં સુધી. તો જ્યારે સંજય પણ એ છે કે જેટલી વાર હું વારંવાર સ્મરણ કરું છું, હર્ષ વિભોર થાઉં છું. કેમ કે આ જ્ઞાન જ એવું છે, આ સંવાદ જ એવો છે, જેટલું આપણે સાંભળીને આપણને ઓર ગમે આપણને. હવે પછી અહીંયા 78મા શ્લોકમાં, એટલે કે છેલ્લા શ્લોકમાં હવે સંજય કહે છે ધૃતરાષ્ટ્ર મહારાજને કે જ્યાં યોગેશ્વર કૃષ્ણ છે અને જ્યાં ધનુધર અર્જુન છે, ત્યાં ઐશ્વર્ય, વિજય, અસાધારણ શક્તિ તેમજ નીતિ પણ નિશ્ચિત પડે છે. એટલે કે ભગવાન શ્રી કૃષ્ણનું જે બધું ઐશ્વર્ય છે, અને એમાં પણ જ્યારે આપણે કહીએ ને સોનામાં સુગંધ મળી જાય,
એટલે કે અર્જુન અને ભગવાન શ્રી કૃષ્ણનું જો કોમ્બિનેશન હોય, જે આપણે કહીએ કે એક રીતે કહીએ કે નર નારાયણ રૂપમાં પણ થયા હતા આપણે, એ પણ આપણે અર્જુન પણ શું ઇન્દ્ર ભગવાનના પુત્ર હતા, અને એ રીતે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ પણ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર નારાયણ રૂપનું આપણે મનુષ્ય રૂપ લઈને આવે છે. એટલે કે જ્યાં એ લોકોનું કોમ્બિનેશન છે ત્યાં બધો જ ઐશ્વર્ય છે, બધી શક્તિ જે છે, બધો જ વિજય, બધું ત્યાં જ છે. અને આમ પછી કહે છે કે એવો મારો મત છે. એટલે કે ઇનડાયરેક્ટલી ધૃતરાષ્ટ્ર મહારાજને કહી દીધું કે ભાઈ કૌરવોની હાર નિશ્ચિત છે અને પાંડવોની જીત નિશ્ચિત છે. આ રીતે સંજય પોતાનો મત જણાવે છે. તો અહીં આપણે 18મો અધ્યાય કમ્પ્લીટ થાય છે. વાંચા કલ્પતરુભ્ય છે કૃપા સિંધુ એવ છે પતિતાનામ પાવનભ્યો વૈષ્ણવભ્યો નમો નમઃ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. ઓમ તત્સત. ભગવાન શ્રી કૃષ્ણની કૃપાથી, શ્રીલા પ્રભુપાદના આશીર્વાદથી અને નમન સદાસ પ્રભુજીના માર્ગદર્શન અને આયોજન હેઠળ આપણે અહીંયા 30મો અધ્યાય ઓનલાઈન કોર્સ લેવલ 1 આપણે સંપન્ન કર્યો છે. તે બદલ બધાને ખૂબ ખૂબ ધન્યવાદ અને ખૂબ ખૂબ અભિનંદન. અને સાથે સાથે ભગવાન શ્રી કૃષ્ણ, શ્રીલા પ્રભુપાદજી અને નમની સદાસ પ્રભુજીની હું માફી ચાહું છું જો મારી કોઈ જગ્યાએ ક્ષતિ થઈ હોય, મારી જગ્યાએ કોઈ જગ્યાએ ભૂલ થઈ હોય, અથવા તો આપને સમજાવવામાં કોઈ અસફળ રહ્યો હો, અથવા તો આપના કોઈ સંતોષકારક જવાબ ન આપ્યા હોય મેં, તો એ બધાની પણ માફી ચાહું છું. અને આપ સર્વેની પણ બધાની માફી ચાહું છું. અને સાથે સાથે જે રિપીટર છે બધાનો ખૂબ ખૂબ ધન્યવાદ અને ખૂબ ખૂબ અભિનંદન. અક્ષય પ્રભુજી જે બધા આપણે સવાલોનો જવાબ આપે છે એમને પણ ખૂબ ખૂબ ધન્યવાદ. અને આપણા જે ગ્રુપના એડમિન છે તેજસ પ્રભુજી, એમને પણ ખૂબ ખૂબ ધન્યવાદ કે સરસ રીતે ગ્રુપમાં મેસેજ ને બધા એમણે નાખ્યા હશે, આપને ક્વિઝ સોલ્વ કરવામાં પણ મદદ કરી હશે, એમને પણ ખૂબ ખૂબ ધન્યવાદ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ રામ હરે હરે. તો હવે જો કોઈ પ્રશ્ન હોય તો બી લઈ શકીએ છીએ, અને મારી કોઈ ક્ષતિ હોય તો ફરીથી માફી ચાહું છું. હરે કૃષ્ણ. કોઈનો કોઈ પ્રશ્ન? એટલે આપણે મહેશ પ્રભુજી નથી, ગઈકાલે કીધું તો એ પ્રમાણે. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ સોની માતાજી. પ્રભુજી, કોઈ સવાલ નથી અને તમારી કોઈ ક્ષતિ હોતી જ નથી. વર્ષ 1.5 વર્ષથી તમારા ક્લાસ હું જોઈન કરું છું અને સવારે 6 વાગ્યાનો ટાઈમ છે એટલે અત્યારે સુધી જોબે પહોંચી ગઈ છું. પણ એટલે 18 દિવસ તમારું સાંભળીએ જ છે કે જયારે જોબ પર જઈએ તો આખો દિવસ તમે કહેલી વાતો યાદ રહે, અને અમારાથી કોઈ કામ એવું ના થઈ જાય કે અમારા લીધે કોઈનાથી નુકસાન થાય. તો પ્રભુજી, તમારી કૃપા છે એટલે તમારે કોઈની ક્ષમા માંગવાની જરૂર નથી, અમારે ક્ષમા માંગવાની છે કે અમે ઘણીવાર તમારા કોઈ પ્રશ્નોનો જવાબ નથી આપી શકતા, અથવા તો અમે કંઈક કરતા હોઈએ તો કદાચ 2-4 વાક્યો સાંભળવાના રહી પણ ગયા હોય, તો એ બદલ અમે ક્ષમા માંગીએ છીએ પ્રભુજી. ના માતાજી, હરે કૃષ્ણ. ધન્યવાદ જોડાવા બદલ. હરી કૃપા છે બસ. હરે કૃષ્ણ કંચન માતાજી, હરે કૃષ્ણ મોક્ષ માતાજી, હરે કૃષ્ણ દક્ષા માતાજી, હરે કૃષ્ણ મયુરી માતાજી, હરે કૃષ્ણ અક્ષય પ્રભુજી, હરે કૃષ્ણ અમરીશજી, લાલસિંહજી પ્રભુજી, હરે કૃષ્ણ તમન્ના માતાજી, હરે કૃષ્ણ રીટા માતાજી. શું માતાજી શું કહ્યું? હા, સેકન્ડ માતાજી ડિસેમ્બર મહિનામાં શરૂ થઈ જશે. આપણે ડેફિનેટલી એનાઉન્સ કરી દેશું આપણે ડેટ્સ નહીં, કારણ કે રજીસ્ટ્રેશન લિંક ને બધું તો ગ્રુપમાં મોકલવામાં આવેલું છે. હરે કૃષ્ણ ચિંતન પ્રભુજી, હરે કૃષ્ણ લક્ષ્મીદાસ પ્રભુજી, હરે કૃષ્ણ તેજસ પ્રભુજી, હરે કૃષ્ણ સુરેશ પ્રભુજી, હરે કૃષ્ણ મંદાકિની માતાજી, હરે કૃષ્ણ સોયની માતાજી. ચાલો, કૃષ્ણ સર્વેને. ફરીથી પાછા મળશું આપણે. અને જેટલો આપણા બધાના સગા સંબંધીઓ, ભાઈઓ, મિત્રો, જેટલો પ્રચાર અને પ્રસાર થાય એક બેચ માટે, આ બધાને વિનંતી છે કે બધાને આ લાભ લે અને આમાં જોડાવાને વિનંતી કરો. ચોક્કસ પ્રભુજી. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ સર્વેને. હરે કૃષ્ણ સર્વેને. જય શ્રી કૃષ્ણ.